Namo Arihantaram, Namo Siddharam, Namo Ayariyaram, Namo Vajayaram, Namo Lui Savasamunam, Isu Panchanamo Karo, Savapava Parasano, Mangalam Chasavesim, Paramam Havahi Mangalam. Sathya Buddha. Arhanto Bhagavan Ta Indra Mahita Siddhascha Siddhistita Acharya Inashashano Natikara Pujya Upadhyayaka Sri Siddhanta Supa Chaka Munivara Ratnatraya Radhaka Panchayate Parameshtinam Pratidinam Kuravantu Bho Mangalam Kuravantu Bho Mangalam Adimam Prithvinatha Madimam Nishparigram Adimam Trithanatham Cha Rushavaswami Namam Tumam Vira Sarvasura Surendra Mahita Viram Buddha Samshrita Virena Vyata Svakarma Nichayo Viraya Nityam Nama Vira Tirthamidam Pravrutta Matulam Virasya Ghoram Tapo Vire Shri Trutikirti Kanti Nichayo Shri Virabhadram Disha Shri Virabhadram Disha. આપણે શરૂઆતમાં જે નાણ માંડી અને પ્રતિમા જે પધરાવ્યા ચાર દિશામાં આપણે અને મધ્યમાં એમ પાંચ સાથિયા કર્યા. હવે એના ઉપર પાંચ શેફળ મૂકવાના છે. તો આપણે એક દીપક કર્યો છે ને, આપણી પાસે છે બીજા દીપક, તો પાંચ બીજા ચાર દીપક અને રૂપા નાણું એટલે જે સવા ડોલર તમારા હાથમાં લઈ પ્રદક્ષિણા દેવાની છે. હું નવકાર મંત્ર બોલું છું, ચરણ નહીં, ચરણ નહીં, ખાલી શ્રીફળ અને ખાલી શ્રીફળ અને સવા ડોલર એટલું લઈ અને હું નવકાર મંત્ર બોલું છું. તમે બધા મનમાં નવકાર મંત્ર બોલ, એક એક નવકાર મંત્ર બોલતી વખતે બોલતા સાથે તમે એક પ્રદક્ષિણા લેવાની, પછી બીજો નવકાર બોલતા બોલતા બીજી પ્રદક્ષિણા, ત્રીજો નવકાર બોલતા ત્રીજી પ્રદક્ષિણા લઈ અને પછી ત્યાં પોતાના સ્થાન ઉપર આવી જવાનું. હા, એ જે રીતે બી કરો, ચરાવવાની જરૂર, ચરાવવાની જરૂર, ચરાવવાની જરૂર. હું નવકાર મંત્ર શરૂ કરું ને તો તારે મનમાં ગણવાના
You do it in your. Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Ubajayanam, Namo Loe Sabasahunam, Eso Panchanamo Karo, Sabapava Panasano, Mangalanam Chasavesim. Paramam avahi mangalam. Abe, ek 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 navkar mantra thiyo ne, badha ek padarkshana lidi, lek puri karo badhai, ane podana sthan upar chale jao, ek ek padarkshana, abe biji padarkshana paje, tame le liyo abe, beno ma, tame badha podana sthan upar chale. Padarkshana le liye paje, go so that others can continue. Right. Manma navkar mantra ganta ganta jajo. Ek navkar ma. Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Uvajayanam, Namo Loe Sabvasahunam, Eso Panchanamukkaro, Sabva Pavappanasano, Mangalanam Chasavvesim, Padamam Havai Mangalam. Piju. Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Vajayanam, Namo Loe Sabvasahunam, Eso Panchanamukkaro, Sabva Pavappanasano, Mangalanam Chasavvesim, Padamam Havai Mangalam. Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Ubajayanam, Namo Loe Sabvasahunam, Eso Panchanamukkaro, Sabva Pavappanasano, Mangalanam Chasavvesim, Padamam Havai Mangalam. Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Uvajayanam, Namo Loe Sabvasahunam, Eso Panchanamukkaro, Sabva Pavappanasano, Mangalanam Chasavvesim, Padamam Havai Mangalam. Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Uvajayanam, Namo Loe Sabvasahunam, Eso Panchanamukkaro, Sabva Pavappanasano, Mangalanam Chasavvesim, Padamam Havai Mangalam.
હવે શ્રીફળ અને $1.25 ત્યાં પ્રભુજી આગળ મૂકી દેવાના, ભગવાન આગળ ત્યાં નીચે મૂકી દે, બધા નીચે મૂકી દે. હા, થાળીમાં પૈસા મૂકો અને શ્રીફળ નીચે મૂકી દો. હા, અહીંયા બી મૂકાશે, બધી એક ઉપર બીજું બી મૂકાશે. અંદર જ જવા દો. ત્યાં પછી ગોઠવી દે. હવે ચરોળો અને મોપતી હાથમાં લઈને ઉભા રહી જજો બધા. હવે એક ખમાસમો દે. ઈચ્છામે ખમાસમો બંધિયુ જાવણી જાય નિસિહાય બધેણ વંદામે. શાબાશ. હવે વાંધો નહીં, ભલે. ઈચ્છા કારણે સંધિ સે ભગવાન મોહપતિ પડી લઉં ઈચ્છમ. બેસી બેસી બેસીને મોપતી પડી લ્યો. જે મોડા આવે ને એમને ખાલી શ્રીફળ અને $1.25 ત્યાં નીચે મૂકી દેવાનું અને 3 પ્રદક્ષિણા નવકાર કરી બેસી જવાનું. આપણે ભગવાનની આજુબાજુ જે પ્રદક્ષિણા દીધી એટલે એનો અર્થ એમ કરવાનો કે જે સંસાર પરિભ્રમણ 4 ગતિનું જે કરીએ છીએ એ હવે આપણે સમાપ્ત કરવાનું છે. એટલે આ છેલ્લા આપણે પ્રભુજીની આસપાસ જે 3 વખત પ્રદક્ષિણા દીધી અને માગીએ છીએ આપણને કે મને પણ પ્રભુ સમ્યક દર્શન જ્ઞાન અને ચારિત્રરૂપ રત્નની પ્રાપ્તિ થાવ જેથી કરીને મારું સંસાર પરિભ્રમણ પૂર્ણ થઈ શકે. આ ભાવ છે. હવેની જે ક્રિયા છે એ પછી આપણે લઈશું. પહેલાં તો આ આપણે શું કરી રહ્યા છીએ? બધાને સમાચાર તો આપ્યા હતા કે પુદ્ગલ વોસિરાવાની ક્રિયા છે, બરાબર. પુદ્ગલ એટલે શું અને વોસિરાવો એટલે શું? અનંતકાળથી, અનાદિકાળથી, અનંત જન્મોની અંદર આપણે અનંત શરીરો ગ્રહણ કર્યા અને એ શરીર એ આપણા માટે મોટા મોટું પુદ્ગળ અને એ શરીરને કારણે બીજા બધા પુદ્ગળો પણ આપણે ગ્રહણ કર્યા. આહારરૂપ, આહાર પરિગ્રહ, વસ્તુ, ધન, ધાન્ય, સંપત્તિ, ઘર, બધું આ બધા પુદ્ગળોને આપણે પોતાનું માની અને મમત્વ કરી અને ગ્રહણ કર્યા. પણ એ બધાએ ગ્રહણ જે કર્યા અત્યાર સુધીમાં એ એના મૂળ કારણની અંદર આપણું શરીર
મૂળ પૂતગળ અને એ મોટા મોટું પૂતગળ આપણા માટે. તો અનંતકાળથી જે જે શરીરો આપણે ધારણ કર્યા એ શરીરો છોડ્યા આપણે, જ્યારે આપણે મૃત્યુ પામ્યા, જે જે ગતિમાં જે જે જન્મમાં આપણે હતા, જે જે યોનિમાં હતા, ત્યારે જે શરીર ગ્રહણ કર્યું એ શરીર છોડ્યું. પણ એ છોડતી વખતે એમાંથી મમત્વનો તો છોડ્યો, એટલે હજી એ શરીર પ્રત્યેનું જે મમત્વ, એટલે પૂતગલ પ્રત્યેનું જે મમત્વને કારણે હજી એનું જે કર્મબંધ છે એ આપણને ચાલુ રહે છે. તો એ શરીર જે છોડ્યા, એ શરીરો વડે જે કોઈ સાધનો બન્યા, એ સાધનો જેમાં જેમાં વપરાય એના કારણે જે જે પાપબંધ થાય, એ પાપબંધનો અનુબંધ અને પરંપરા હજી પણ આપણને ચાલુ રહે. સમજણ? કારણ કે આપણે એ શરીરોને વોસરે આવ્યા નહોતા, એટલે ત્યાગ નહોતો કર્યો એનો, એમાં રહેલા આપણા મમત્વનો ત્યાગ નહોતો કર્યો. આપણે એમાં જે અત્યારે પણ આપણા શરીરને માટે આપણે મમત્વ તો ઘણું કરીએ છીએ. આપણે શું માનીએ છીએ મોટા ભાગે? પહેલાં તો આપણે એમ માનીએ છીએ કે હું એ શરીર, બરાબર. શરીરને તાવ આવે તો શું કહીએ છીએ? મને તાવ આવે, મને તાવ આવે, આવે મને તાવ, શરીરને તાવ આવે છે. તો એ જે મને તાવ આવે એમ બોલ્યા, એટલે શરીરની અંદર હું પણ સ્થાપ્યું, અહમત્વ સ્થાપ્યું. પછી થોડું સમજતા થયા સ્વાધ્યાય સત્સંગ વગેરેથી, તો શરીર મને કે શરીર તો આપણાથી અલગ છે, છતાં પણ આ મારું શરીર છે એવો ભાવ નથી ગયો. લાગે છે ને? એનું મ્યુઝિક ચાલવા દેતો, વાંધો નહીં, ડોન્ટ ગેટ ડિસ્ટર્બ, ભલે ચાલે. થોડું મને બેકગ્રાઉન્ડનું મ્યુઝિક જોયું ને. તો શરીરને મારું માન્યું, પહેલાં શરીર એ હું માન્યું, પછી શરીરને મારું માન્યું. એટલે જ્યારે પણ આપણે એ શરીર છોડીએ છીએ ત્યારે એમાં રહેલું આ મમત્વ આપણે છોડતા નથી, છેલ્લે સુધી, અંત સમય સુધી એ છૂટતો નથી. એટલે શું થાય કે શરીરમાં રહેલું આપણું મમત્વ, એટલે શરીર મારું છે એવા અનંતા શરીરો છોડ્યા, એ અનંતા શરીરોની અંદર મારાપણું કર્યું. હવે એ શરીરો વડે જે જે કંઈ ક્રિયા થતી રહેશે એ ક્રિયાનો દોષ આપણે લાગે. ખ્યાલ આવે બધાને? આપણા સંસ્કારની અંદર, આપણા આત્માની અંદર જે સંસ્કાર પડ્યા છે એ સંસ્કારની અંદર દેહ પ્રત્યેનો મમત્વનો ભાવ હજી એવો ને એવો છે. જો અનાદિકાળથી ચાર સંજ્ઞાથી જીવ જીવે છે, એમાં આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, મૈથુન સંજ્ઞા અને પરિગ્રહ સંજ્ઞા. એમાં જે પરિગ્રહ સંજ્ઞા છે એ પરિગ્રહ સંજ્ઞાની અંદર આપણે જે કંઈ ગ્રહણ કરીએ છીએ પૂતગળો, એમાં મમત્વ કરીએ છીએ આપણે, એની પાછળ આ એક સંજ્ઞા છે. તો ચારે ચાર સંજ્ઞાને તોડવા માટે, અને ચારે ચાર સંજ્ઞા આપણને સંસાર પરિભ્રમણ કરાવે છે. અને કોઈ પણ જીવ એવો નથી, સંસારી જીવ, કે જેનામાં આ ચાર સંજ્ઞા ન હોય. દરેક સંસારી જીવની અંદર આ ચાર સંજ્ઞા અનાદિકાળથી ચાલી આવી છે. એમાં એ સંજ્ઞાને તોડવા માટે પ્રભુએ આપણને ચાર પ્રકારનો ધર્મ બતાવ્યો, દાન, શીલ, તપ અને ભાવ. તો દાનથી શું થાય? આપણી પરિગ્રહ સંજ્ઞા તૂટે. શીલથી મૈથુન સંજ્ઞા તૂટે. તપથી આહાર સંજ્ઞા તૂટે. અને ભાવથી ભય સંજ્ઞા તૂટે. તો આ ચાર પ્રકારનો ધર્મ આપણે પ્રભુની આજ્ઞા પ્રમાણે જો આપણે કરીએ આપણા જીવનમાં,
તો ચાર સંજ્ઞાને તોડી શકીએ, અને ચાર સંજ્ઞા તમે તોડો તો તમે મોક્ષ માર્ગમાં. હે, શીલથી મૈથુન સંજ્ઞા, તપથી આહાર સંજ્ઞા, ભાવથી ભય સંજ્ઞા. સમજાણો? તો પરિગ્રહ સંજ્ઞાની અંદર આપણું શરીર એ પણ એક પરિગ્રહ છે. આપણે જે કર્મ ગ્રહણ કરીએ છીએ ને, એ કર્મ પણ પરિગ્રહ છે. તો એ કર્મ બંધ પહેલા આપણે અટકાવવો પડે, અને પછી એને નિર્જળવો પડે, એટલે કે એને ક્ષય કરવો પડે કર્મને, અથવા તો કર્મને છોડવા પડે. કર્મ આપણા આત્મા ઉપરથી જરી જવા જોઈએ, ખરી જવા જોઈએ. તો પહેલાં એને અટકાવવા પડે, અને પછી એને ખરાવવા પડે, અથવા બંને ક્રિયા સાથે બી થઈ છે. સંવર અને નિર્જરા, આપણે નવતત્વની અંદર જે ભણી ગયા તમે, સંવરમાં કર્મને આવતા રોકવાના, એનું નામ સંવર. અને નિર્જરાની અંદર જે અનાદિકાળથી આત્મા ઉપર લાગેલા કર્મો એ ખરાવી દેવાના. અને સંપૂર્ણપણે જ્યારે કર્મો ખરી જાય, એટલે સંપૂર્ણપણે તમે જ્યારે એક કર્મરૂપી પુદ્ગળ તમારા આત્મા ઉપરથી ખરી જાય, એટલે તમારો મોક્ષ. અને જેટલા પ્રમાણમાં, વિશેષ પ્રમાણમાં ખરે, એટલા પ્રમાણમાં તમે મોક્ષ માર્ગની અંદર આગળ પ્રગતિ કરી શકો. તો અનંત ઉપકારી, અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓ જગતના જીવ માત્ર આ દુઃખમય સંસારમાંથી મુક્ત થઈને અનંત સુખમય એવા મોક્ષપદને પ્રાપ્ત કરે તે માટે ધર્મતીર્થની સ્થાપના કરે છે. કારણ કે પ્રભુએ જ્યારે ત્રીજા ભાવ પૂર્વે તીર્થંકર નામકર્મ જ્યારે નિકાચિત કર્યું, ત્યારે શું ભાવના ભાવી હતી? કે જગતના સર્વ જીવો સુખી થાય એવી મને શક્તિ મળે, કે જે શક્તિ દ્વારા હું જગતના સર્વ જીવોને સુખી કરું. કારણ કે અનાદિકાળથી આપણે જગતના જીવોને દુઃખી કર્યા છે. હવે તમે એમ કહો કે મેં તો કોઈને દુઃખી નથી કર્યો, કહેશો ને તમે એવું? નહીં કહો? જે શરીર તમને મળ્યું છે એ શરીરને ટકાવવા માટે સવારથી સાંજ સુધી તમે કેટલા જીવોનો ભોગ લ્યો છે, કદી વિચાર કર્યો? તો જે પુદ્ગળ આપણે ગ્રહણ કર્યું છે શરીરરૂપી, એ શરીરને ટકાવવા માટે, કારણ કે શરીરમાં આપણું મમત્વ છે, એ મમત્વને કારણે એ શરીરને ટકાવવા માટે આપણે અનંત જીવોનો ભોગ લઈએ છીએ. અસંખ્ય નહીં, અનંતા જીવોનો ભોગ લઈએ છીએ. સવારથી સાંજ સુધીની અંદર આપણી ક્રિયાઓની અંદર આપણે કેટલા જીવોનો ભોગ લઈએ છીએ, કેટલા જીવોના ભોગે, એટલે કેટલા જીવોને દુઃખી કરી અને આપણે થોડુંક સુખ, કોટ અનકોટ, મેળવીએ છીએ. તો કે હવે શું કરવાનું એનું પ્રાયશ્ચિત? તો કે પ્રાયશ્ચિતની અંદર એમ કરવાનું કે જગતના સર્વ જીવો સુખી થાવ. મારામાં એવી શક્તિ ક્યારે આવે કે મારા કારણે અથવા હું બધા જીવોને સુખી કરું? તો એવી ભાવના ભાવી તીર્થંકર પરમાત્માએ, તો એમણે તીર્થંકર નામકર્મ નિકાચિત કર્યું. અને પછી જ્યારે ત્રીજા ભાવે પોતે તીર્થંકર રૂપે આવ્યા, જન્મ્યા, અને જ્યારે કેવળ જ્ઞાન પામ્યા, ત્યારે એમણે તીર્થની સ્થાપના કરી. તે જ વખતે એમને તીર્થંકર નામકર્મ ઉદયમાં આવે, અને એ વખતે તીર્થની સ્થાપના કરી. અને તીર્થની સ્થાપના પાછળનો હેતુ શું? કે જગતના જીવોને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય, અને એ જ્ઞાનના આધારે જીવો પોતે પોતાના કર્મથી મુક્ત થઈ અને અનંત સુખ સમાધિની અંદર પોતે શાશ્વત કાળ સુધી રહે. આ ભાવના ભાવી અને આ રીતે એમણે તીર્થની સ્થાપના કરી. હવે આજે આપણે પુદ્ગલ વોસિરાવવાની ક્રિયા પર સમજ આપીશું. કારણ કે આવતા શનિવારે નહીં, પણ આ શનિવારે આપણે આ ક્રિયા કરવાની છે. હા, પણ શનિવારે જ આપ્યો છે. આપણે ત્યાં અનેક રીતે આશ્રવ સમજાવ્યો છે. આશ્રવ એટલે કર્મનું આવવું, કર્મનું આવવું અને કર્મનું શરીરના માધ્યમથી
કર્મનું આવવું અને આત્મા સાથે એનું બંધાવવું, એ બંધ કહેવાય. આવવું એને આશ્રમ કહેવાય. તેમાં એક આ પ્રકાર પણ છે કે જીવને દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી આશ્રમ થાય છે. દ્રવ્યથી, કાળથી, ભાવથી અને ક્ષેત્રથી. જેમ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી આશ્રમ થાય છે, તે જ પ્રમાણે દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવના નિમિત્તથી કર્મ નિર્જરા પણ થાય છે. એટલે જ્યારે જ્યારે પણ આપણે કર્મની નિર્જરા કરીએ છીએ ત્યારે એમાં નિમિત્ત તો દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ હોય. જેમ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ કર્મને આવવા માટેનો પણ નિમિત્ત છે અને છૂટવા માટે પણ નિમિત્ત છે. સંક્ષિપ્તમાં જો કહેવું હોય તો આશ્રવ જીવને દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી થાય છે. આશ્રવ એટલે ખ્યાલ આવે બધાને, કર્મનું આવવું અને પછી આત્મા સાથે જોડાવવું એને બંધ કહેવાય. એવો કર્મબંધ આપણે અનાદિકાળથી અનંત ભાવની અંદર સતત કર્યો છે. સમયે સમયે આપણે કર્મબંધ કરીએ છીએ. આડી ગતિ 3 ઇંચ નહીં હોય, આપણી ના હોય. કટાસમાં આડું મૂકવું એટલે 3 ઇંચ ગતિ. આપણે 3 ઇંચ ગતિ નથી જોઈતી. હા, સીધી ગતિ મોક્ષ. જે ભાવથી મૂક્યું એ ભાવથી બરોબર. આશ્રમના મુખ્યત્વે 5 કારણો બતાવ્યા છે અને અમુક રીતે સિદ્ધાંતની અંદર 4 કારણો પણ આપ્યા છે. એમાં પ્રમાદ અને કષાય એકમાં લીધું છે. એટલે મિથ્યાત્વ, અવિરતિ, કષાય, પ્રમાદ અને યોગ, આ 5 કારણોથી આપણને આશ્રવ થાય છે કર્મનો. પહેલું મિથ્યાત્વ. મિથ્યાત્વ જાય ત્યારે સમ્યક્ત્વની પ્રાપ્તિ થાય. ત્યાં સુધી સમ્યક્ત્વની પ્રાપ્તિ ન થઈ શકે. અવિરતિ જાય ત્યારે વિરતિની પ્રાપ્તિ થાય, અથવા વિરતિ આવે તો અવિરતિ જાય. વિરતિ એટલે શું અને અવિરતિ એટલે શું, મિથ્યાત્વ એટલે શું, સમ્યક્ત્વ એટલે શું, બધાને ખબર છે ને? મિથ્યાત્વ એટલે ખોટી માન્યતા, પ્રભુની આજ્ઞાથી વિરુદ્ધ માનવું, વિચારવું અને કરવું, એ મિથ્યાત્વ. સમજાણું? ખોટી શ્રદ્ધા, ઊંધી શ્રદ્ધા, આ બધું મિથ્યાત્વમાં આવે. અવિરતિ, વિરતિનો અર્થ છે વાડ, ફેન્સ, આપણે ડિફેન્સ, ફેન્સ. આપણે વાડ કરીએ ને, પાક તૈયાર થઈ ગયો હોય ખેતરમાં, તો જો વાડ ના કરી હોય તો ખાઈ જાય ને, ઢોરો આવીને ખાઈ જાય, બીજા માણસો બી આવીને લૂંટી જાય, કરે ને? એટલે આપણે એને વાડ કરીએ ને. તો મિથ્યાત્વ ગયા પછી જ્યારે સમ્યક્ત્વની પ્રાપ્તિ થાય તો એ સમ્યક્ત્વ આપણું લૂંટાઈ ન જાય. સમ્યક્ત્વ આપણો ગુણ છે, આપણી સંપત્તિ છે, આપણી સંપદા છે, એ લૂંટાઈ ન જાય, ચોરાઈ ન જાય, માટે આપણે વાડ કરવી પડે. એ વાડ એટલે વિરતિ. વિરતિનો બીજો અર્થ છે ત્યાગ. ખરું? પણ મૂળ અર્થ એનો આ છે. તો જ્યાં સુધી આપણે અવિરતિમાં હોઈએ, આપણી આ જે વિધિ છે આજની, એમાં આ એક મહત્વનો મુદ્દો છે કે જ્યાં સુધી આપણે અવિરતિમાં હોઈએ, જ્યાં સુધી આપણે આ વાડ નથી કરી, જ્યાં સુધી આપણે એની ફેન્સ નથી કરી, આપણે એને પ્રોટેક્ટ નથી કર્યું આપણા ગુણને, ત્યાં સુધી આપણા માટે આપણામાં રહેલા ગુણો ને ચોરાઈ જવાની, લૂંટાઈ જવાની શક્યતાઓ છે. સમજાણું? ન સમજાતા હાથ ઊંચો કરજો, કારણ કે આ ક્રિયા સમજીને કરાશે તો જ એનું ફળ છે. તો આ ક્રિયાની અંદર મહત્વમાં મહત્વ કોઈ જો ચીજ હોય તો અવિરતિ.
માટે ચોથા ગુણસ્થાનકમાં સમ્યક્ત્વની પ્રાપ્તિ થાય છે તો ચોથા ગુણસ્થાનકનું નામ છે અવિરત સમ્યક દ્રષ્ટિ. તો કે સમ્યક્ત્વની પ્રાપ્તિ થયા છતાં પણ અવિરતી હોવાને કારણે ત્યાં મોટો ભય છે. હવે તમને એનો દ્રષ્ટાંત ખબર છે, ભગવાન મહાવીરનો જીવ નૈસાના ભાવની અંદર સમ્યક્ત્વને પામ્યો, બરાબર? યાદ છે ને બધાને? ભગવાન મહાવીરના જીવને સમ્યક્ત્વની પ્રાપ્તિ નૈસાના ભાવમાં થઈ, પહેલો ભાવ એમનો. 27 ભાવ ગણીએ છીએ આપણે ભગવાનના, મેં પહેલો ભાવ નૈસારનો, ત્યારે એમને સમ્યક્ત્વની પ્રાપ્તિ થઈ. ભગવાનના ભાવ હંમેશા સમ્યક્ત્વની પ્રાપ્તિથી ગણાય. હવે વિચાર કરો કે ભગવાન જેવા ભગવાનના ભાવો પણ સમ્યક્ત્વથી ગણાય, અને એ પહેલાંના ભાવો એમણે ગણમે તેટલા લીધા હોય, ગમે તેટલા એમના ભાવો થયા હોય, એની કોઈ ગણતરી જ નહીં. શું સિગ્નિફિકન્સ છે એનું? તો કે જ્યાં સુધી આપણો જીવ સમ્યક્ત્વને પ્રાપ્ત ન કરે ત્યાં સુધી આપણા બધાએ ભાવો એની કોઈ ગણતરી નહીં. એનો અર્થ શું થયો? આપણી કોઈ ગણતરી જ નહીં, આપણી કોઈ કિંમત જ નહીં. સમજાય છે? સમ્યક્ત્વ કેટલું મહત્વનું છે, એ મિથ્યાત્વ ટળ્યા પછી સમ્યક્ત્વની પ્રાપ્તિ થાય, પછી આપણા ભાવો ગણાય. ત્યાં સુધીના બધાએ ભાવો આપણે નકામા, આપણે જ નકામા. ખ્યાલ આવ્યો? તો ત્યારે એમને સમ્યક્ત્વની પ્રાપ્તિ નૈસાના ભાવમાં કરી. નૈસાના ભાવમાં સમ્યક્ત્વ પ્રાપ્તિ કર્યા પછી ત્યાંથી પોતે મૃત્યુ પામી અને દેવલોકમાં ગયા. નો, લિવિંગ વિધિન ધ બાઉન્ડ્રી વિલ બી નેક્સ્ટ. ધ ફર્સ્ટ ઓફ ઓલ, લિવિંગ એકોર્ડિંગ ટુ વોટ તીર્થંકર પરમાત્મા હેઝ પ્રિસ્ક્રાઇબ્ડ. ઇફ યુ ડોન્ટ લિવ એકોર્ડિંગ ટુ દેટ મિથ્યાત્વ, ઇફ યુ લિવ એકોર્ડિંગ ટુ તીર્થંકર પરમાત્મા પ્રિસ્ક્રિપ્શન, દેટ ઇઝ સમ્યક્ત્વ. વ્યવહારથી આપણા માટે સમ્યક્ત્વ ગણાય. સમજણ? પછી નિશ્ચયથી સમ્યક્ત્વ જુદી વાત છે, એ પછી વાત છે. પહેલાં આપણે વ્યવહાર સમ્યક્ત્વ લઈ આવવાનું છે. વ્યવહાર સમ્યક્ત્વની અંદર આપણામાં સદદેવ પ્રત્યે, સદગુરુ પ્રત્યે અને સદધર્મ પ્રત્યે અડગ શ્રદ્ધા હોવી જરૂરી છે. કોઈપણ કાળે, કોઈપણ સંજોગોની અંદર આપણી એ શ્રદ્ધા ન ડગે તો સમજવું કે આપણામાં સમ્યક્ત્વ છે. કોઈપણ પ્રલોભનો આવે છતાં પણ આપણું એ સમ્યક્ત્વ ન ડગવું જોઈએ, એવી શ્રદ્ધા આપણને હોય તો આપણામાં સમ્યક્ત્વ ગણાય, એમ તો ન ગણાય. સમજાણું એટલું? એના માટે ત્રણેના પાયા છે. આ સમ્યક્ત્વ, વ્યવહાર સમ્યક્ત્વના ત્રણ પાયા છે. એક, આપ્ત પુરુષના વચનની પ્રતીતિ રૂપ. આપ્ત પુરુષ એટલે પરમાત્મા, પરમાત્માના વચન એટલે પરમાત્માની વાણી, પરમાત્માની આજ્ઞા, પરમાત્માના આગમ ગ્રંથો, એમાં પ્રતીતિ એટલે વિશ્વાસ. મને તો ભગવાનના વચનોમાં, ભગવાનની આજ્ઞામાં, ભગવાને કહેલા શાસ્ત્રોમાં, આગમોમાં પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ કે ભગવાન ક્યારે પણ આપણા હિતથી વિરુદ્ધ કહે જ નહીં, એટલી અડગ શ્રદ્ધા. સમજાણું? તો શું કહેવાય ને, આપ્ત પુરુષના વચનની પ્રતીતિરૂપ. પ્રતીતિ એટલે વિશ્વાસ, પ્રતીતિરૂપ. બીજું, આજ્ઞાની એટલે ભગવાનની આજ્ઞાની અપૂર્વ રૂચિરૂપ. મને હવે બીજી કોઈ રુચિ નથી, માત્ર પ્રભુની આજ્ઞા પ્રત્યે જ મારી રુચિ હોય. હવે એ રુચિ જ્યારે આપણને પ્રગટ થાય, એ રુચિ આપણામાં આવે, ત્યારે આપણામાં રહેલા જે 8 રૂચક પ્રદેશ એ પ્રગટ થાય છે, એ ખુલ્લા થાય છે. આપણામાં 8 રૂચક પ્રદેશ છે. નાભીની આજુબાજુ આપણા આત્મપ્રદેશો અને અસંખ્ય છે, આખા શરીરમાં પ્રસરીને વ્યાપીને. પણ એમાં જે નાભીની આજુબાજુના 8 પ્રદેશ છે એ શુદ્ધ છે. સમજાણું? હવે એ શુદ્ધ પ્રદેશો એને રૂચક પ્રદેશ કહેવાય. એ પ્રગટ ક્યારે થાય? જ્યારે આપણામાં એના પ્રત્યેની રુચિ જન્મે ત્યારે. એને અહીંયા શું કહે છે? આજ્ઞાની અપૂર્વ રૂચિરૂપ. અપૂર્વનો અર્થ શું? પૂર્વે એવી રુચિ ક્યારેય પણ આ જીવે કરી નથી. જ્યારે એ રુચિ થાય છે
ત્યારે એ જીવની અંદર રહેલા આઠ રૂચક પ્રદેશો પોતે પ્રગટ થાય છે. અને એક વખત એ પ્રગટ થયા એટલે બાકીના બીજા આત્મપ્રદેશો પણ શુદ્ધ થવાના. એ તો શુદ્ધ છે જ, પણ બાકીના અસંખ્ય આત્મપ્રદેશો શુદ્ધ નથી. સમજાણું? તો આજ્ઞાની અપૂર્વ રૂચિરૂપ, આ બીજો મુદ્દો. ત્રીજો મુદ્દો, સ્વચ્છંદ નિરોધપણે આપ્ત પુરુષની ભક્તિરૂપ. આપ્ત પુરુષ એટલે પરમાત્મા. પરમાત્માની ભક્તિ મારે કેવી રીતે કરવી છે? આપણે ઘણી વખત આ પ્રશ્ન અને આ વાત કરી છે. આપણે ભક્તિ કેવી રીતે કરવી છે? નવાંગે સ્વચ્છંદ નિરોધપણે, મારી મરજીથી નહીં, મારી ઈચ્છાથી પણ નહીં, અથવા તો મારી રીતે પણ નહીં. પ્રભુએ જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે પ્રભુની ભક્તિ કરો. અને પ્રભુ એમ કહેવાના છે તમે મારી ભક્તિ કરો. આજે કોઈ મોટો માણસ હોય ને તો બી એમ કહેશે કે ભાઈ તમે મારી ભક્તિ ના કરો. અને પ્રભુ પોતાની મેળે એમ કે તમે મારી ભક્તિ કરો, ના કરે. પ્રભુને કેવળ જ્ઞાન જ્યારે થાય છે ત્યારે પ્રભુ કંઈ જાહેર નથી કરતા, ચાલો મને કેવળ જ્ઞાનથી બધા આવો, હું તમને ઉપદેશ આપવા માટે તૈયાર થયો છું હવે, એમ કહે છે. પ્રભુ તો પોતાનું આમ ગુપ્ત થઈ ગયા છે. પણ ઇન્દ્રનું સિંહાસન કંપે છે અને ઇન્દ્રને ખબર પડે છે કે પ્રભુને કેવળ જ્ઞાન થયું છે. એટલે કેવળ જ્ઞાનનો મહોત્સવ કરવા માટે, કેવળ જ્ઞાન કલ્યાણક તરીકે ઉજવવા માટે, કારણ કે એ બધા જીવોનું કલ્યાણ કરનાર બન્યું છે, થશે માટે, એ કલ્યાણકને ઉજવવા માટે ઇન્દ્ર મહારાજા બધા દેવો સાથે આવે છે અને સમરવર્ષની રચના કરે છે. આપણે મિની સમરવર્ષણ રચ્યું છે. સમરવર્ષની રચના એટલા માટે કરે છે ઇન્દ્ર મહારાજા અને બધા દેવો કે એમને પ્રભુ પ્રત્યે ભક્તિ છે. ઇન્દ્ર એકાવતારી છે. એકાવતારી એટલે હવે એક જ અવતાર લઈ અને મોક્ષે જવાના છે. અને જ્યારે પોતાના સિંહાસન ઉપર બેસે છે ત્યારે પોતે વીરતીને નમસ્કાર કરીને બેસે છે. ઇન્દ્ર મહારાજા જ્યારે પણ પોતાના સિંહાસન પર બેસે ત્યારે વીરતીધર એટલે સાધુ, મુનિરાજ, સાધ્વી એવા સર્વવીરતીધર પંચમહાવ્રતધારી નિર્ગ્રંથ મુનિ મહારાજાઓને નમસ્કાર કરી અને પછી બેસે છે. આ વીરતીનો મહિમા છે. ખ્યાલ આવે છે? તો પ્રભુ તો કેવળ જ્ઞાન પોતાને થયું છે કોઈને કહેતા નથી, પણ ઇન્દ્ર મહારાજાને ખબર પડે છે એટલે એમણે સમરવચન રચીને જગતને જાહેર કર્યું કે પ્રભુને કેવળ જ્ઞાન થયું છે. હવે પ્રભુ તીર્થની સ્થાપના કરશે અને પ્રભુ જીવોના કલ્યાણ માટે ઉપદેશ આપશે. ખ્યાલ આવ્યો? અને પ્રભુએ ઉપદેશ શું આપ્યો? પ્રભુના ઉપદેશમાં શું હતું? પ્રભુએ વીરતી ધર્મ પ્રકાશ્યો. એ વીરતીનું આપણે અહીંયા મહત્વ છે. અત્યારે આ પુદ્ગલ વોસિરાવાની ક્રિયાની અંદર એ વીરતીનું મહત્વ છે. સમજાય છે? તો આપણે અનાદિકાળથી અવિરતીમાં રહ્યા છીએ, આપણે વાળ બાંધી નથી અને હવે આપણે આ ક્રિયાથી એ વાળ બાંધવાની છે. આપણે વીરતીમાં આવવાનું છે. આપણે કારણ કે જ્યાં સુધી તમે અવિરતીમાં છો ત્યાં સુધી ગમે તેટલી તમે ધર્મની ક્રિયાઓ કરો છતાં પણ તમારું સંસાર પરિભ્રમણ ટૂંકું ન થાય, અટકે નહીં. સમજાણું? તો મરીચીના ભાવની અંદર પ્રભુને સમ્યક્ત્વની પ્રાપ્તિ હોવા છતાં, કારણ કે નૈસાના ભાવમાંથી દેવલોકમાં ગયા, દેવલોકમાંથી ભરત ચક્રવર્તીના પુત્ર તરીકે મરીચી તરીકે પોતે આવ્યા, મરીચીના ભાવની અંદર એમનું સમ્યક્ત્વ હતું પણ અવિરત સમ્યક દ્રષ્ટિ હતા. ચોથું ગુણસ્થાનક માત્ર હતું. પ્રભુ પાસે દીક્ષા પણ લીધી, વીરતી ધર્મ સ્વીકાર્યો પણ પાળી ન શક્યા, એટલે વીરતીમાંથી અવિરતીમાં આવી ગયા. અને શું બન્યું? એ સમ્યક્ત્વ લૂંટાઈ ગયું. સમજાય છે? એ સમ્યક્ત્વ લૂંટાઈ ગયું તો એમનો સંસાર પરિભ્રમણ કેટલો વધ્યો? ઓલમોસ્ટ એક કુડાકુડી સાગરૂપમ.
ઋષભદેવ ભગવાનના સમયથી માંડી અને મહાવીર ભગવાન તરીકે પોતે તીર્થંકર તરીકે આવ્યા ત્યાં સુધીનો સમય કેટલો હતો? ઓલમોસ્ટ એક કોડાકોડી સાગરોપમમાં માત્ર 42,000 વર્ષ ઓછા, એટલો સમય એમનો સંસાર પરિભ્રમણ વધી ગયો. વચમાં 22 તીર્થંકર પરમાત્મા થઈ ગયા. અને એ જીવ ભગવાન મહાવીરનો સાતમી નરકે પણ ગયો, તિરંજ ગતિમાં પણ ગયો, દેવ મનુષ્યના ભાવ કર્યા અને બાકીનો સમય એકેન્દ્રિયમાં. એક કોળાકોળી સાગરપંપ સુધી કોઈ ત્રસમાં ના રહી શકે, ત્રસ જીવ તરીકે ના રહી શકે, એકેન્દ્રિયમાં જવું પડે. સમજાય? 2000 સાગરપંપથી વિશેષ કોઈ પણ જીવ ત્રસપર્યામાં ના રહી શકે. અને ત્રસપર્યાની અંદર બે ઇન્દ્રિયથી માંડી અને પંચેન્દ્રિય સુધીના જીવો કહેવાય. એમાં રહેવા માટે માત્ર આપણી પાસે 2000 સાગરોપમનો સમય છે. અને ગઈકાલે વાત કરી હતી પ્રમાણે એક અવસર પેઢીની અંદર 10 કોડાકોડી સાગરોપમનો સમય, એમાં માત્ર 2000 સાગરોપમ તમે ત્રસપર્યામાં રહી શકો, બાકીનો સમય તમારે એકેન્દ્રિયમાં જ ગાળવો પડે. તો વિરતિનું આ મહત્વ છે. તો અવિરતિમાં હતા, અવિરતિ સમ્યક દ્રષ્ટિ હતા, સમ્યકત્વમાં એમનું ગુમાવ્યું. જેવું સમ્યક્ત્વ ગુમાવ્યું ત્યારે ગતિ ખુલ્લી થઈ ગઈ એમના માટે. ખ્યાલ આવ્યો? સમ્યક્ત્વ હોય એ જીવને માટે માત્ર 2 જ ગતિ છે, અથવા તો પંચમ ગતિ મોક્ષ. સમ્યક્ત્વ હોય એને માટે તિરિંજ અને નરક ગતિ બંધ છે, ના જાય, માત્ર દેવ અને મનુષ્ય થાય અને કાળે કરીને મોક્ષમાં જાય પંચમ ગતિમાં. જો સમ્યક્ત્વ ન હોય એના માટે ચારે ગતિ, નરક ગતિ, તિરંજ ગતિ, મનુષ્ય ગતિ અને દેવ ગતિ. એમાં જીવ આ 2000 સાગરોપમની એની જે ત્રસ પર્યાય છે એમાં 700 સાગરોપમ એ દેવલોકમાં હોય અને 1200 સાગરોપમ એ નરક ગતિમાં, બાકીનો સમય એ મનુષ્ય વગેરેમાં જાય, દેવગતિ વગેરેમાં. સમજાય છે આ વાત? હાઉ ઇમ્પોર્ટન્ટ મનુષ્ય ગતિ છે, ખ્યાલ આવે છે? તો વિરતિમાં આવવાથી મોટા મોટો ફાયદો શું થાય? આપણે અધોગતિમાંથી જતા બચીએ આપણે. કારણ કે જે જાતના કર્મોનો આશ્રય થાય છે આપણને, એ કર્મોનો આશ્રય વિરતિમાં આવ્યા એટલે અટકી જાય. સમજાય છે વાત? એટલે આપણા માટે કદાચ તમે સર્વવૃત્તિધર ના થઈ શકીએ આપણે, એટલે કે દીક્ષા લઈને મુનિપદ પણ પદ ના આપણે પામી શકીએ કે પ્રાપ્ત કરી શકીએ, તો પણ આપણા માટે દેશવૃત્તિ પણ છે. દેશવૃત્તિ એટલે શ્રાવકના 12 વ્રત. એમાં આ જે વિધિ આપણે અત્યારે કરવાના છીએ એ વિધિ એટલી બધી અગત્યની છે કે પહેલાં પહેલું કામ આપણે કરીએ છીએ કે વૃત્તિ અને અવૃત્તિનું સ્વરૂપ આપણે સમજીએ છીએ. અને મારે હવે અવિરતિમાં નથી રહેવું, વિરતિમાં આવવું છે એવો ભાવ કરીએ છીએ, એવી ઈચ્છા કરીએ છીએ, પછી નિર્ણય કરીએ છીએ. પણ પહેલાં આપણે એને સમજીએ છીએ કે શું આ વિરતિ એટલે શું. સમજાય છે? ન સમજાય તો મને હાથ ઊંચો કરજો. અવિરતિ એટલે કર્મનું આવવું આપણે અટકાવ્યું નથી, આપણે કર્મને આજુબાજુ વાડ નથી કરી. ખ્યાલ આવ્યો? વિરતિનો અર્થ છે વાડ અથવા તો વ્રત. આપણે વ્રત લઈએ, કોઈ પણ વ્રત કરીએ આપણે, ભલે નાનું મોટું કોઈ પણ વ્રત કરો, પણ તમારા મનની અંદર વિરતિનો ભાવ આવવો જોઈએ પહેલાં. આશ્રય ઓછો થાય, કર્મનો આશ્રય આપણે ઓછો કરવો છે. સમજાણું? ન સમજાય તો હાથ ઊંચો કરીને પ્રશ્ન પૂછજો મને, કારણ કે આ સમજ્યા વગર કરેલી ક્રિયાનું ફળ બહુ અલ્પ છે, સમજીને કરેલી ક્રિયાનું ફળ વિશેષ છે. આઈ થિંક આપણે મોસ્ટ ઓફ ધ પીપલ હેવ અન્ડરસ્ટેન્ડ નિર્જરા રીલી વેલ. હા, કે નિર્જરા થી પણ આશ્રય આપણે કોઈ સ્ટોપ નથી. હા, એના માટે એક ગણાની હોસ્પિટલનો દાખલો આપ્યો હતો, તમને યાદ છે બધાને? નહીં નથી નથી યાદ? આપી દઉં ત્યારે.
It will help. Yeah. Mumbai ni baju ma? Mumbai ni baju ma? Kya gham ma chhe? Thana ma. Pagal khan. I don't remember, but I think you have given that example. Right? Mane kya chhe kya pe? Kitla ne khabar nahi adrishtant ne. કેટલાને ખબર નથી આ પાગલ પાગલખાનાનો થાણાની મુંબઈની બાજુમાં થાણામાં છે ને પાગલખાનું તો મુંબઈથી બે ચાર પાંચ ડૉક્ટરો મોટા મોટા સાયકાયટ્રિસ્ટ કહેવાય ને મનો પાગલ લોકોના ડૉક્ટરને સાયકાયટ્રિસ્ટ કહેવાય ને એ ચાર પાંચ ડૉક્ટરો એ પાગલખાનાની જે હોસ્પિટલ હોય ને એની મુલાકાતે ગયા જોવા માટે કે કેવી રીતે કામ થાય છે ને શું થાય છે ને શું એ લોકો ટ્રીટમેન્ટ આપે છે ને કઈ જાતના દર્દીઓ હોય છે વગેરે વગેરે આવ્યા પછી બધું જોયા કે હોસ્પિટલ બધી ફર્યા અને એના ડિરેક્ટર હતા એમણે બધું બતાવ્યું સમજાવ્યું આ બધા અમારા દર્દીઓ બધા અને આ એમની અમે ટ્રીટમેન્ટ કરી વગેરે વગેરે પછી સામાન્ય રીતે તો તમને ખબર છે કે પાગલ લોકો તમે જોવો તો તમને ખબર ના પડે કે આ દર્દી છે રાઈટ આપણા જેવા જ લાગે ને એમ તો કે ભાઈ આમાં દર્દી જ્યારે અહીંયા આવે ત્યારે તો બરાબર છે પણ સારો થઈ ગયો છે કે સાજો થઈ ગયો છે કેમ ખબર પડે તમને હાઉ ડુ ડિટર્મિન દેટ તો એનો ત્યાંના ડિરેક્ટર કે બહુ સિમ્પલ છે અમારી પાસે કે બહુ સિમ્પલ અમે પ્રયોગ રાખ્યો છે તો કે શું રાખો શું કરો તમે તો કે અમે એક રૂમની અંદર કે જેની અંદર એક બારી છે અને એક બારણું છે એ બારીની અંદર એવો કાચ છે મિરર રાધર વન વે મિરર એટલે અમે જોઈ શકીએ પણ એ અંદર જે રહેલો માણસ હોય એ ન જોઈ શકે અમને એવા હોય છે ને મિરર વન વે મિરર તો અમે એને એ રૂમમાં મૂકીએ એ પેશન્ટને અને પછી ત્યાં એક નળ રાખ્યો છે એમાંથી પાણી આવે અને નીચે એક બાલદી મૂકી દીધું અને એક ટમ્બલર મૂકી દીધું હોય પછી અમે એને ત્યાં મૂકી અને નળ ચાલુ કરી દઈએ અને પછી એને કહીએ કે તું આ બાલદીને ખાલી કર અને પછી અમે એને બારણું બંધ કરી અને અમે આવી જઈએ અહીંયા ઓલા બારી આગળ મિરર આગળ અને અમે જોઈએ શું કરે છે હવે જો એ પહેલાં નળ બંધ કરી અને પાણી બાલદીમાંથી ખાલી કરે તો અમે સમજીએ કે એ સાજો થઈ ગયો છે પાણી ચાલુ જ રાખી અને પાણી ખાલી કરવાનો પ્રયત્ન કર્યા કરે તો અમને એમ લાગે કે હજી નહીં રહેવાની જરૂર છે ખ્યાલ તો પાણી બંધ કરવું એ સંવર છે પાણી ખાલી કરવું એ નિર્જરા છે અને પાણી જે નળમાંથી આવે છે એ આશ્રમ છે જો પાણી જે આવે છે બાલદીમાં એ આશ્રવ છે બરાબર એ તેને ખ્યાલ આવે ને પછી ખાલી કરવું પાણીને એ નિર્જરા છે નળને બંધ કરવો પાણી અટકાવવું એ સંવર છે ખ્યાલ આવે તો તમને ત્રણેય તત્વો સમજાવી ગયા બરાબર આશ્રવ સમજાણો સંવર સમજાવ્યો અને નિર્જરા સમજાવ્યો બરાબર આપણો ઇન્ટરેસ્ટ એમાં છે આશ્રમને બંધ કરવો એટલે સંવરમાં અને એને ખાલી કરવું એટલે નિર્જરા તો આપણે ડાયા અને જો આપણે માત્ર પાણીનો નળ ચાલુ જ રાખી દઈએ અને પછી એને ખાલી કરવાનો પ્રયત્ન કર્યા જ કરીએ કે જે આપણે અનંતકાળથી કર્યો અનંત આ જન્મમાં તો હજી આપણે અહીંયા જ રહેવાની જરૂર છે ને સમજાય ક્યારે આવે બધાને સમજાણવા દ્રષ્ટિ હવે નહીં ભૂલે ને રેકોર્ડ થાય છે આઈ થિંક સો મને ખબર નથી આ કરે છે સમજાણો તો મિથ્યાત્વ અભિવૃદ્ધિ મિથ્યાત્વ સમજાણું અભિવૃદ્ધિ સમજાણું પછી પ્રમાદ
પ્રમાદ આપણે ગઈકાલે થોડુંક વિચાર્યું હતું, પછી કશાય અને પછી યોગ. મિથ્યાત્વ જાય તો સમ્યક્ત્વ આવે, અવૃત્તિ જાય તો વિરતિ આવે, અને કશાય જાય તો કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થાય, અને યોગ જાય ત્યારે મોક્ષ પણ. સમજાણું? એટલું નહીં સમજાણું? સમજ નહીં. મિથ્યાત્વ જાય તને તો સમજાય છે ને? સમજાય છે ને? તને ગુજરાતી સમજાય છે ને? બરાબર, થોડું થોડું સમજાય છે. બરાબર, પછી રેકોર્ડ કર્યું છે ને બધું, તો ટેપ સાંભળે છે બે ચાર પાંચ વખત, એટલે બધું બધું બેસી જશે તને. અને ન સમજાય? હા બસ, તો હું એમ કહેવા જતો હતો પછી તારી મમ્મીને પૂછજે. તો એ વચમાં જ તો કહી દીધું. બરાબર, તો મિથ્યાત્વ જાય તો સમ્યક્ત્વ આવે, ચોથું ગુણ સ્થાનક. અવૃત્તિ જાય તો વિરતિ આવે, પાંચમું અને છઠ્ઠું ગુણ સ્થાનક. પ્રમાદ જાય તો સાતમું ગુણ સ્થાનક, એટલે અપ્રમત્ત સંયમ. સાતમું ગુણ સ્થાનક અપ્રમત્ત સંયમ. અને કશાય જાય તો કેવળ જ્ઞાન, કેવળ જ્ઞાન, તેરમું ગુણસ્થાનક. દસમા ગુણસ્થાનકને અંતે કશાય જાય એટલે તેરમા ગુણસ્થાનકની અંદર કેવળ જ્ઞાન થાય, વચમાં અગિયારમું ના આવે. બરાબર, અને યોગ જાય એટલે મોક્ષ. મન વચન કાયાના યોગ, મન વચન કાયાના યોગ જ્યારે જાય ત્યારે મોક્ષ. સમજાણું? આપણો અહીંયા અત્યારે આપણે એમ માની લઈએ છીએ કે આપણા બધાની અંદર સમ્યક્ત્વ છે. સમજાણું? વ્યવહારથી આપણે ભગવાનની અંદર આપણને શ્રદ્ધા છે, ગુરુની અંદર આપણને શ્રદ્ધા છે, ધર્મમાં આપણને શ્રદ્ધા છે. આ ત્રણ શ્રદ્ધા, ત્રણ તત્વોની અંદર રહેલી શ્રદ્ધા આપણા માટે સમ્યક્ત્વ છે. વ્યવહારથી નિશ્ચિત સમ્યક્ત્વ જુદી વાત છે. સમજાણું? એટલું તો એ સમ્યક્ત્વને ટકાવવા માટે આપણામાં વિરતિના ભાવ જાગવા જોઈએ. બરાબર, તો એ વિરતિના ભાવ જાગે ત્યારે આપણને અવૃત્તિથી થતા દોષનો ખબર પડે આપણને. તો અવૃત્તિ થતા, અવિરતિથી થતા જે દોષો છે, એ દોષોને આપણે અટકાવવા છે, એ દોષોને આપણે ટાળવા છે. તો અહીંયા શું કહે છે, જો દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી જીવ પ્રતિબદ્ધ બને છે. પ્રતિબદ્ધનો અર્થ છે કર્મથી બંધાય છે. આ પ્રતિબદ્ધતા ચાહે તો રાગથી હોય કે દ્વેષથી હોય, એટલે મોહની કર્મ. બધાય કર્મના મૂળની અંદર મોહની કર્મ છે, અને મોહની કર્મની અંદર ભલે એના ભાંગા 25 હોય કે 28 હોય, પણ મુખ્યત્વે રાગ ને દ્વેષ. તમે એને વિભાજન કરો તો રાગમાં જશે થોડાક ને, થોડાક દ્વેષમાં જશે. આખો મોહની કર્મ તમને રાગ અને દ્વેષમાં આવી જશે અને અહંકારમાં, અને તેનાથી કર્મનો આશ્રય છે. કર્મનો આશ્રય શેનાથી થાય? રાગ દ્વેષના પરિણામથી. હવે રાગ દ્વેષના પરિણામને તમારે સમજવા હોય તો રતિ અરતિ સમજો. રતિ અરતિ એટલે ગમો અણગમો, ગમો અણગમો. તમને સતત ગમો અણગમો ચાલુ છે ને? આ વસ્તુ ગમે મને, આ વસ્તુ ના ગમે મને, આ વસ્તુ ગમે. સવારથી ઉઠીને આપણે લેબલ માર્યા જ કરીએ છીએ. વરસાદ પડે તો એ પ્રોબ્લેમ, ને તડકો પડે તો એ પ્રોબ્લેમ, ઠંડી પડે તો બી પ્રોબ્લેમ, અને ગરમી પડે તો પણ પ્રોબ્લેમ. બરાબર, એટલે સવારથી ઉઠીને આપણું કામ શું છે? આપણે લેબલનો જથ્થો રાખ્યો છે. અમારા આચાર્ય મારે જેમ કહે છે, લેબલનો જથ્થો રાખ્યો છે. એક્સેપ્ટ રિજેક્ટ, એક્સેપ્ટ રિજેક્ટ, ગમો અણગમો, ગમો અણગમો. એના બદલે સ્વીકાર, આ બેને બદલે એક જ આવી જાય ને તો કામ કેટલું સહેલું થઈ જાય. ગમો અણગમો, ગમો અણગમો, એને બદલે સ્વીકાર, જસ્ટ સ્વીકાર, એક્સેપ્ટ, એક્સેપ્ટ એવરીથિંગ, એક્સેપ્ટ.
અહીં પ્રતિબદ્ધ શબ્દનો અર્થ તેનાથી બંધાયેલો છે તેમ સમજવું, એટલે કર્મથી બંધાયેલો. તમને કર્મનો આશ્રય બે રીતે છે, કાં તો રાગથી કાં તો દ્વેષથી. રાગથી પણ કર્મનો આશ્રય છે અને દ્વેષથી પણ કર્મનો આશ્રય. જીવ રાગના કે દ્વેષના પરિણામથી દ્રવ્ય સાથે પ્રતિબદ્ધ છે, એમ ક્ષેત્ર સાથે પણ પ્રતિબદ્ધ છે, કાળ સાથે પણ પ્રતિબદ્ધ છે અને ભાવ સાથે પણ પ્રતિબદ્ધ છે. માત્ર રાગ દ્વેષથી આ જગ્યા મને ગમી એટલે ક્ષેત્રથી રાગથી પ્રતિબદ્ધ. તમે કર્મથી બંધાયા. તમે કોઈકની વસ્તુ જુઓ એમ લાગે બહુ સરસ છે, એટલું બોલો એટલી વારમાં તમને રાગ થયો ને એમાં તમે કર્મ બંધ કરો છો. ખ્યાલ આવ્યો? કોઈની પણ વસ્તુ તમે જુઓ, કોઈને ત્યાં તમે કોઈ વસ્તુ જુઓ અને તમે એમ બોલો ને કે આ વસ્તુ સરસ છે મને ગમી, તો તમે રાગથી બંધાણા. પણ ભાવતા એટલે અહીંયા તો બોલવાનું તરત જ, ડઝન્ટ ટેક અ સેકન્ડ. ભાવ ન હોય ત્યારે એપ્રિશિએટ કરવું પડે એમ કે જ બેન. હા, તમે તમે બિલકુલ અંદર તમારો ભાવ ન હોય એ પ્રત્યેનો, રાગનો કે દ્વેષનો, અને છતાં તમે માત્ર ઉપચારથી વાણી વ્યવહાર કરો તો તમને કર્મ બંધ અલ્પ છે. માત્ર બોલવાના કરવો છે. પણ જો ભાવ કર્યો અને એમ પછી એના એ ભાવ તો કર્યો કર્યો પણ પછી એમ થાય કે મને આ હો તો કેવું સારું, તો અનુબંધ. સમજાણું? બહુ સહેલું કામ છે, બોલવાનું જ નહીં. કોઈ આપણને પૂછતું નથી આપણા અભિપ્રાયની શું કિંમત. તમે વાતો કરો, કયો આપણને જેટલી આપણા અભિપ્રાયની કિંમત છે ને એટલી બીજાને નથી. તો આગથી આગથી રાખવો જ પડે, ચોક્કસ રાખવો પડે. પાંચે ઇન્દ્રિયો પર કાબુ રાખ્યા વગર આપણે કેમ કરવું, તો જ તો તમે વૃત્તિમાં આવી શકો. પાંચ ઇન્દ્રિયો ખુલ્લી છે એટલે અવૃત્તિ છે, પાંચ ઇન્દ્રિયોને બંધ કરો એટલે વૃત્તિ છે. બહુ એકદમ સરળ છે આ વાત. કહેવાનું કે તમારા માટે આ વસ્તુ સારી છે, તમારા માટે ફોર્માલિટી કે તમારા માટે આ વસ્તુ સારી છે, તમે કહી શકો એ પ્રમાણે એ વ્યવહાર છે. પણ અંદર તમે સમજતા હો કે આને મને શું લાગે પડે. ભલે સંતની વાત કરી હતી ને અહીંયા, તમને દાખલો આપ્યો હતો સંતનો. હા, યાદ છે કોઈને બધાને સંતનો દાખલો? એક સંતને ના એ નહીં. આપણે વાત કરીએ વસ્તુની, કામ તમે કોઈ કર્યું હોય એની અનુમોદના જરૂર કરો તમે, એ પ્રમોદ ભાવ છે, એ પ્રમોદ ભાવ છે. પણ વસ્તુ પ્રત્યે નહીં. જો બની શકે ત્યાં સુધી મૌન, આપણે એવું કંઈ કહેવાની જરૂર નથી. જો જરૂર ના હોય તો પછી એમ લાગે કે આમાં તો સામા માણસને કંઈક બીજા કોઈ વિકલ્પોનો કંઈક નિમિત્ત બનીએ છીએ આપણે, તો કદાચ તમે મોઢેથી બોલી દો. પણ અંદરના ભાવની અંદર તમારી સ્પષ્ટતા હોવી જોઈએ. તો લાગ્યું લાગ્યું ને લાગ્યું એમાં મન વચન અને કાયાથી લાગ્યું. તમને બહુ સરસ કલર લાગશે, તમારો તમને તમારો ખુશ રહો છે તો બધું એમ.
તમારા માટે સારું છે બસ. બટ ઇફ વાઇફ આસ્ક એવરી ડે લાઈક નાઉ તમાર ન તો સેવાય ન બોલાય ઇટ્સ ઓન્લી વન બોલાય સર ઓન્લી યુ ડોન્ટ હેવ હાવ ટુ સે વોટ એવર ફૂડ ઇઝ देयर આઈ ડોન્ટ નીડ ઇટ બટ એન્ડ શી ઓલવેઝ આસ્ક હાઉ ઇઝ ધ ફૂડ ડી લાઈક ઇટ ઓર યુ લાઈક ઇટ આઈ મીન ઇન ધેટ વોટ કેવર સરસ સરસ બે ચાર પાંચ વખત તમે સરસ સરસ બોલશો ને પછી પૂછવાનું ભૂલી જશે. કારણ કે આમાં શું થાય, આપણે એન્કર ખરેખર તો જો ખરેખર શું બને છે આમાં કે ખરેખર તો આપણે જ એન્કરેજ કરીએ છીએ. કારણ કે આપણે કદાચ એક બે વખાણ કરવા માંડીએ ને એટલે દે સ્ટાર્ટ એક્સપેક્ટિંગ. બરોબર બરોબર આપણે આ સ્વાધ્યાયનું જે રેકોર્ડિંગ થાય ને એ બધું સંભળાવી દેવાનું. હા તો કંઈ વાંધો નહીં, ત્યારે આપણે નિર્લેપ રહેવાનું, નિર્લેપ રહેવાનું, તટસ્થ રહેવાનું, બાબત સ્મિત આપી દેવાનું, એક સ્માઇલ આપી દેવાનું, બધી વાત પૂરી થઈ ગઈ. બહુ ઇન્વોલ્વમેન્ટ નહીં જોઈએ. તમે પદાર્થ સાથે જેટલું ઇન્વોલ્વમેન્ટ કરો એટલું તમારું કર્મ બને છે. તો જેમ તમે તમે શરૂ કરો એક વસ્તુને બખાણવાના એટલે તમારું ઇન્વોલ્વમેન્ટ શરૂ થઈ ગયું, અને દેટ ઇઝ નાઉ ગોઈંગ ટુ એન્ડ, ઇઝ ગોઈંગ ટુ સ્ટાર્ટ, અને ધેમ એઝ યુ સેડ શી ઇઝ ગોઈંગ ટુ એક્સપેક્ટ ઓલ ધ ટાઈમ. પણ વન્સ યુ કદાચ બે ચાર વખત તમને ખરાબ લાગશે, કદાચ એને અજુગતું લાગશે, પણ દેન યુ કેન એક્સપ્લેન કે ભાઈ યુ નો ધીસ ઇઝ ધ વે ઇટ ઇઝ. શું એ ફેર પડે છે, મને ચાલે છે બધું. મને અમારે ત્યાં એક ભાઈ છે અને બન્યું એવું, અમારા સ્વાધ્યાયમાં આવવાનું શરૂ કર્યું, બોલા વર્ષ દોઢ વર્ષ થયું હશે, અને હવે અત્યાર સુધી એને વાઈફની પાસેથી આ જતું એક્સપેક્ટેશન હતું એની વાઈફને એના પાસેથી, અને હવે તો એને બધું ચાલે છે. મને કહેતું જઈ આપે મને બરાબર છે, અને તો કહેવાને બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે, કારણ કે કમ્પ્લીટ ચેન્જ થઈ ગયો ને એનામાં આવી જતનો, એટલે ઇટ હેઝ બીકમ એ ડિફિકલ્ટ ફોર હિમ ટુ યુ નો સસ્ટેઇન દેટ કાઇન્ડ ઓફ એટીટ્યુડ ઓલ ધ ટાઈમ. એટલે પણ ધીમે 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 કરતાં હવે એની વાઈફ પણ સમજવા માંડી છે કે ના આ તો હી ઇઝ ઓન એ ડિફરન્ટ લેવલ નાઉ. એટલે એમ જ્યારે એને ખબર પડે ત્યારે એક્સેપ્ટ યુ. પણ આપણે દેટ વિલ હેપન ટુ યુ. પણ ધ થિંગ ઇઝ દેટ ડોન્ટ ક્રિએટ મોર એક્સપેક્ટેશન્સ. આપણે એને એન્કરેજ નથી કરવું, કહેવાનું બધું સરસ છે, બધું સરસ છે, બસ અનુમોદન કરો, જરૂર અનુમોદન કરો. એને કોઈ કામ કર્યું હોય એની અનુમોદન જરૂર કરો તમે. પણ પદાર્થ પ્રત્યેની આપણી જે આસક્તિ છે એ તો તૂટવી જ જોઈએ, નહીં તો એ પદાર્થને તમે વાપરો કે ના વાપરો, માત્ર તમારે એને વખાણ કરો તો તમને કર્મ બંધ છે. તમે વાપરવાની જરૂર નથી, પણ માત્ર તમે એના પ્રત્યેનો જે તમારો ભાવ છે એ તમને કર્મ બંધ કરાવે છે. આપણે એને કીધું દરવાજ ક્ષેત્રે કારણે ભાવ, તો ભાવ પણ કર્યો તો પણ તમને કર્મ બંધ છે, એટલે એમાંથી આપણે બચવું છે. તમે ભાવ કરીને ખાઓ કે ન ખાઓ સેમ, તમે ખાઈ લીધું તો તમે ફ્રૂટમાં નહીં જન્મવાના. ઓન ધ કોન્ટ્રરી થોડી વધારે પરંપરા ચાલે, ક્યારે ભાવ જ નહીં કરો. ભાવ કર્યો માત્રથી જ, મતલબ તમારે કરવાની જરૂર ના પડે, કોઈ ક્રિયા કરવાની જરૂર નથી, ભાવ કરો તો તમને કર્મ બનશે. તો ભાવ તમારે શું કરવા છે, શુભ ભાવ કરવા છે. અને એટલે ત્યાં જ આપણે વૃત્તિમાં આવવાનું છે. આ વૃત્તિનો અર્થ શું છે, આપણે અવૃત્તિમાં પડ્યા છીએ ને, તો શું કરવું છે, શું આપણે આપણને જે આ ભાવ થયા કરે છે, ઈચ્છા થયા કરે છે, એ જ આપણે રોકવાની છે.
જે કંઈ મળે તેના અંદર આપણને સંતોષ. કઈ વાંધો નહીં, વિચાર આવ્યો બને ત્યાં સુધી નહીં, ઈચ્છાને પૂરી તો કરાય જ નહીં આપણાથી. કારણ કે જો જો જે મનમાં ઈચ્છા આવે છે બધી પૂરી કરવા જાઓ, તો સારું છે, સારું છે કે મનમાં જે જે ઈચ્છાઓ થાય છે અને જે જે આપણે મનમાં વિચારીએ છીએ એવું આપણે બોલતા નથી ને કરતા નથી. એમ પૂછે છે બેન કે કોઈએ ભલે આપણે વસ્તુને વખાણ ના કરીએ પણ વસ્તુની પાછળ જે બેને મહેનત કરી છે એને તો આપણે એપ્રિશિએટ કરવું જોઈએ ને, કર્યું છે ને, તો કહેવાનું, ચોક્કસ કહેવાનું, નહીં ચોક્કસ કહેવાનું કે તો ચોક્કસ કહેવાનું તમે બહુ મહેનત કરી, તમે બહુ મહેનત કરી છે, આટલી બધી વસ્તુઓ બનાવી, તમે આટલી બધી વસ્તુઓ બનાવવાની જરૂર નહોતી એમ કહેવાનું. પણ એ બધા થેન્ક યુ છે ને અહીંથી હોય છે, અહીંથી નથી હોતા. તારી જવાબદારી છે એમાં, એને સુધારવાની જવાબદારી, એને સાંભળ, એને સુધારવાની જવાબદારી જો તારામાં તારી પાસે હોય તો તારે જરૂર કહેવાનું, તારી પાસે એ જવાબદારી ના હોય તો નહીં કહેવાનું. સમજાણું, આપણી જ્યાં જવાબદારી હોય ત્યારે બાળકો પ્રત્યે આપણી જવાબદારી છે, તો એને સુધારવા માટે એને શિક્ષણ આપવા માટે જરૂર તમે કહો, પણ આપણી જ્યાં જવાબદારી નથી ત્યાં દખલ નહીં કરવાની, એને દખલ કહેવાય, અને વારંવાર કરો તો એને ડખો કહેવાય. હા, મધ્યસ્થ ભાવ, ચોક્કસ ચોક્કસ, તમને એમ લાગે કે એને જરા ખરાબ લાગે એવું છે તો જરૂર કહી દો, તો વાંધો નથી, એને એને મનનું સમાધાન કરી દો, પણ આપણે ઉપરથી ચડીને નહીં કરવાનું. સમજ્યો ને, બરાબર ખ્યાલ આવી ગયો બધાને આશ્રમનો. જુઓ તો ત્રિવેક ક્ષેત્ર કાળ ભાવ આ ચારથી જીવ પ્રતિબદ્ધ એટલે કર્મબંધ કરે છે, માટે જે જીવ આ ચાર સાથે પ્રતિબદ્ધ છે તેને સીધો કર્મનો આશ્રય થયા જ કરે છે. મોટે ભાગે જીવને આ ક્ષેત્ર અનુકૂળ અને આ ક્ષેત્ર પ્રતિકૂળ એવો ભાવ મનમાં પડેલો હોય છે. બરાબર સમજાણો ક્ષેત્ર વિશે. અરે, જગતના બધા ક્ષેત્રો માટે તેને આવા પરિણામ સુષુપ્ત રીતે પડેલા હોય છે, તેવી રીતે કાળ માટે પણ આ કાળ અનુકૂળ અને આ કાળ પ્રતિકૂળ. દાખલા તરીકે શિયાળો અનુકૂળ, અહીંયા શિયાળો અનુકૂળ નથી, ઉનાળો અનુકૂળ છે, ઉનાળો પ્રતિકૂળ. તેમ ભાવમાં પણ જેમ કે માન સન્માન અનુકૂળ લાગે અને કોઈ અપમાન તિરસ્કાર કરે તો એ પ્રતિકૂળ લાગે, આવી જ રીતે જે જે દ્રવ્યો પણ જીવમાં રતિ અરતિના પરિણામ ઉત્પન્ન કરનારા હોય છે, ગમાન ગમાના, તે તે રતિના સાધનમાં રાગથી અને અરતિના કારણમાં દ્વેષથી જીવ પ્રતિબદ્ધ થાય છે. તમને આ બધામાં અત્યારે ઉપેક્ષાનો પરિણામ ક્યાં સુધી, એટલે આ બધી વસ્તુમાં આપણે ક્યાં સુધી ઉપેક્ષા કરી શકીએ, મધ્યસ્થ ભાવ ક્યાં સુધી રાખી શકીએ, જ્યાં સુધી તમને કામ ન પડે ત્યાં સુધી. સમજાણું, જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી તમે રતિ અરતિના ભાવ નહીં કરો, અને જેવું સહન નહીં થાય ત્યારે તમારે રાખ દેશે લાંબુ. વાસ્તવિકતામાં ઉપેક્ષા નથી, તમને કંઈ તે બધા પદાર્થોમાં ત્યાગના પરિણામ નથી. હવે તમે વિચારો કે બધા પદાર્થો જેટલે જે જે પદાર્થો તમે જોવો છો
જે જે પદાર્થો દુનિયામાં રહેલા છે એ બધા પદાર્થોનો તમે ઉપભોગ નથી કરી શકવાના, કરી શકવાના છો? બોલો. જે જે પદાર્થો દુનિયામાં પડ્યા છે, જે જે પદાર્થો દુનિયામાં રહેલા છે, જે જે પદાર્થો તમારી સામે આવે છે, એ બધા પદાર્થોનો તમે ભોગ કે ઉપભોગ કરી શકવાના નથી જ. અને છતાં પણ એ પદાર્થો પ્રત્યેનો તમારો જો ભાવ એવો હશે કે ક્યારેક મળે તો આ પદાર્થો હું ભોગવી લઉં, તો એના તરફથી આવતો કર્મબંધ તમને ચાલુ છે. સમજાણું? હા, સમજાણી. આપણે અહીંયા શું કરવા બેઠા છીએ? વિરતિને સમજવા બેઠા છીએ. આપણે અવૃત્તિને સમજવા બેઠા છીએ. તો અવૃત્તિ ક્યાં છે? જ્યાં તમારી ઈચ્છા છે ત્યાં અવૃત્તિ છે. પદાર્થનો ભોગ ઉપભોગ એ મહત્વનું નથી, પણ પદાર્થના ભોગ ઉપભોગ વખતે તમારા પરિણામ જે છે એમાં, તમારા જે ભાવ છે એની અંદર, રાગના ભાવ કે દ્વેષના ભાવ, તમને કારેલાનું શાક ભાવતું ના હોય, તમને કોઈ કારેલાનું શાક પીરસે તો તમને જે તિરસ્કારનો અથવા તો તમને જે દ્વેષનો અથવા તો તમને અણગમાનો જે ભાવ થાય એ તમને કર્મબંધ કરાવે. હવે તમે ખાધું પણ ના હોય, માત્ર જોયું જ છે, મોઢામાં નાખીને મૂકો ને તમે કડવું લાગે તો જુદી વાત છે કે ભાઈ આ કડવું લાગ્યું મને, પણ તમે તો પહેલેથી જ એની પ્રત્યેનો ભાવ એક કરી લીધો છે કે મને કારેલાનું શાક કડવું લાગે છે માટે નથી ખાવ, તો એ દ્વેષના ભાવથી તમે ના ખાઓ, મને અનુકૂળ નથી ભાઈ ચાલો. પણ એના પ્રત્યેનો જો તમારા મનની અંદર એવો કોઈ ભાવ જન્મે તો એનાથી તમને કર્મબંધ છે. સમજાય છે? જો વર્તમાનમાં તેની માત્ર ઉપયોગિતા નથી જણાય ત્યાં સુધી ઉપેક્ષા લાગે છે. જગતની અંદર પડેલા બધા જ દ્રવ્યો પ્રત્યે આ જ ભાવ છે. હાલમાં તમે એમાંથી અમુક જ પદાર્થોનો ઉપયોગ કરવાના છો, બરાબર? બધા પદાર્થોનો ઉપયોગ તમે તો કરી શકવાના પણ નથી. છતાં પણ એ પદાર્થો પ્રત્યેનો તમારો જે ભાવ જે છે, ક્યારેક મળે તો તમે એનો ઉપયોગ કરી લો ને. આજે તમને માની લો કે $100 મેળવવાની ઈચ્છા થઈ ને, એ ઈચ્છા તમારી $100ની નથી, એ ઈચ્છા તમારી અનંતા ડોલર તમને મળી જાય એની છે. સમજાય છે? જો તમે સમજીને કરો તો ના આવે. તો એમાં ત્રણ સ્ટેજીસ તમને પહેલાં કીધા હતા, છતાં ફરી વાર કહું. એક, પહેલી વાર તમારે એને દમન કરવું પડે, એ દબાવવી પડે ઈચ્છાને. પછી જ્યારે તમને થોડી પ્રેક્ટિસ થાય પછી એનું શમન કરવું પડે. શમનનો અર્થ છે સમજીને તમે દો, યુ અન્ડરસ્ટેન્ડ કે આ મને ઉપયોગી નથી, આ મારા માટે હિતકારી નથી, લાભકારી નથી, માટે તમે દબાવો છો, નહીં કહ્યું. અને ત્રીજી વસ્તુ જે છે એ જ્ઞાનપૂર્વકનો સંવર. પહેલેથી જ રોકી દો, ઈચ્છાને જ રોકવાનો પ્રયત્ન કરો. તમે શું કહો છો ભગવાન પાસે જઈને? પ્રાર્થના કરો તમે કે હે પ્રભુ, મને એવી ઈચ્છા હો કે મને કોઈ ઈચ્છા જ ન હો, શું? અથવા બીજી પ્રાર્થના એ બી કરી શકો તમે કે પ્રભુ, તારી ઈચ્છા એ જ મારી ઈચ્છા. મોટાભાગના પતિદેવો પત્નીને આ જ કહેતા હોય છે, અમે સાંભળ્યું છે, કહું છું. પતિ પત્નીને શું કે તારી ઈચ્છા તે હરી ઈચ્છા કહે છે ને, કહે છે કે નહીં? આપણે તો સમાધાન, આપણે સમાધાન કરવું છે ને તો બસ સ્વીકાર કરો. હવે કેટલું સહેલું થઈ ગયું, કહો. આપણું જીવન કેટલું સરળ બની જાય, કેટલું શાંતિમય બની જાય, ખરું કે નહીં?
જ્ઞાન પૂર્વકનો સંવર. અરે ઈચ્છા જ નહીં, મને કોઈ ઈચ્છા જ નહીં. वो समझना, समझ पूर्वक, मतलब कि हमको इतना समझ है कि ये नहीं करना है, बस प्रभु की आज्ञा है, हमने शास्त्र में पढ़ा है. लाभ हानि नहीं देखना है हमको, बस हमने ये पढ़ा है, हमने सुना है, हमने जाना है कि हमको ये नहीं चाहिए, इसलिए हम इसको शमन करते हैं. शमन का मतलब है शमावना, मतलब उपशम करना. उपशम का अर्थ ही है दबाना नहीं, उपशम है. उपशम एक अलग ही चीज़ है, समझन मतलब अंडरस्टैंडिंग के बाद हम कर सकते हैं, करते हैं. मैंने सर कुछ है ना, आपकी इच्छा न भगवान है, तारी इच्छा न हो जो कहीं इच्छा निरोध तप, अपनी व्याख्या शू करी, तुम्हारा इच्छा ने निरोध करो एट અવરોધ એટલે રોકવી એ નમતા. તો પહેલાં તો આપણે તપ કરવું પડે ને, તપ કર્યા પછી તૃપ્તિ આવે. તપ પહેલાં કરવું પડે ત્યારે તપ આપણને કષ્ટદાયક લાગે, અઘરું લાગે, પણ પછી જ્યારે આપણને એનામાં તૃપ્તિ આવે, સંતોષ લાગે, પછી આનંદ છે, પ્રસન્નતા છે. પરંતુ હમણાં ઉપયોગ દેખાય એટલે મનમાં રાગદ્વેષનું પરિણામ દેખાવાનું ચાલુ થાય એટલે તરત જીવ તેમાં લેવાય છે, ખેંચાય છે, તેથી તેનાથી પણ તેને આશ્રમ તો સતત ચાલુ છે. એટલે ખ્યાલ આવ્યો ને હવે કે વસ્તુ પડી છે ત્યાં, અનંતી વસ્તુઓ પડેલી છે દુનિયાની અંદર, આખા લોકની અંદર, પણ તમે જ્યાં સુધી એ વસ્તુ પ્રત્યેનો તમારો જે ભાવ, જે રાગ, જે દ્વેષ, એને ન છોડો, મમત્વનો ભાવ ન છોડો, ત્યાં સુધી એ વસ્તુમાંથી આશ્રવ ચાલુ રહે છે. આ સમજાય છે? હા, આ અગત્યનું છે. આ નહીં સમજાય તો આ નહીં સમજાય, પુદ્ગલ વસિરાવ નહીં સમજાય. કન્ટિન્યુઇંગ ધ યસ યસ સમજાણું. ભગવાન દીક્ષા લે એટલે દ્રવ્યક્ષેત્ર કાળ ભાવથી પ્રભુ અપ્રતિબદ્ધ થાય છે. દ્રવ્યક્ષેત્ર કાળથી તો અપ્રતિબદ્ધ થાય, પણ ભાવથી પણ અપ્રતિબદ્ધ થાય છે. ભાવથી અપ્રતિબદ્ધપણે નિરંતર જે વિચર્યા કરે છે એવા જ્ઞાની પુરુષના ચરણાને નમસ્કાર કર્યા છે. ભાવથી અપ્રતિબદ્ધ, અલ્ટિમેટલી ભાવ છે. સમજાણું બધાને, બધાને સમજાણું આ વાત. શું દ્રવ્ય ક્ષેત્ર કાળ આ ત્રણથી એ દ્રવ્ય છે, એટલે એને એને વ્યવહાર કહેવાય. એનાથી તમે અપ્રતિબદ્ધ થઈ શકો છો, એ સહેલું છે, પણ ભાવથી અપ્રતિબદ્ધ થવું એ અઘરું છે. કોઈ વસ્તુ તમારી પાસે ન હોય તો તમે એનાથી અપ્રતિબદ્ધ છો, ખરું ને? વસ્તુની રૂપે, દ્રવ્ય રૂપે, કોઈ ક્ષેત્રમાં તમે નથી જે તમને ગમતું કે ન ગમતું ક્ષેત્ર, તો એનાથી તમે અપ્રતિબદ્ધ છો. એ જ પ્રમાણે કોઈ કાળ વિશે, તો આ ત્રણ વસ્તુ વ્યવહાર નહીં છે, પણ જે ભાવથી તમે મને આ ક્ષેત્રમાં સારું લાગે એ ભાવ કર્યો ને, એ ક્ષેત્ર તો તમને મળ્યું પણ નથી, હજી એ ક્ષેત્રમાં તો તમે છો જ નહીં, તો પણ તમને કરવું છે. તો ભાવથી અપ્રતિબદ્ધ પણ જોઈએ આપણને, કે મને ભાવ પણ ના થવો જોઈએ, હું જ્યાં છું ને જેમાં છું ને જેવો છું તેમાં મને સંતોષ, આ વૃત્તિના પરિણામ છે. યસ, સંતોષ એ મુખ્ય છે. જ્યાં છું, જેવો છું ને જેવી રીતે છું ને જે છું એમાં મને સંતોષ, બરાબર? સમજાણું, આવી રીતેના પરિણામ છે. જગતના કોઈ પણ દ્રવ્ય, કોઈ પણ ક્ષેત્ર, કોઈ પણ કાળ કે કોઈ પણ ભાવ સાથે તેમને હવે રાગનો કે દ્વેષનો સંબંધ નથી. અને તમારે પુરુષાર્થ ત્યાં કરવો જ નથી. સંસારમાં પુરુષાર્થ કેમ કરવો છે તમારે? તમારે પુરુષાર્થ કરવો છે તમારા આત્માના મેળ, આધ્યાત્મિક પુરુષાર્થ કરવો છે. તો એ પુરુષાર્થ નહીં અટકે ત્યાં સુધી આધ્યાત્મિક પુરુષાર્થ થવાનો નથી. એ તો પુરુષાર્થ અટકાવવો જ છે આપણે. સંતોષ એમાં તો જોઈએ જ આપણને. આપણને ધનથી અસંતોષ છે અને ધર્મમાં સંતોષ છે, એના બદલે
ઊંધું કરવાનું છે. ધનથી સંતોષ કરવો છે, ધર્મમાં અસંતોષ જોઈએ, તો જ આપણે પુરુષાર્થી દિશામાં મળે. જ્યાં અસંતોષ છે ત્યાં પુરુષાર્થ જાગવાનો છે. તો મારે ધર્મમાં અસંતોષ જ જોઈએ મને, કારણ કે જ્યાં સુધી કેવળ જ્ઞાન ન થાય ત્યાં સુધી તમારે પ્રાપ્તિ પૂર્ણ નથી. તો જ્યાં સુધી પૂર્ણ પ્રાપ્તિ નથી ત્યાં સુધી મને અસંતોષ જ છે. તો મને કેવળ જ્ઞાન થશે ત્યારે પછી ભલે જગતની બધી વસ્તુ મને મારી પાસે હો, મને કોઈ ફેર નથી પડતો. તો ત્યાં એ સંતોષ લઈ આવવાનો છે, પહેલો સંતોષ ત્યાં લઈ આવવાનો છે, કે જગતની કોઈ પણ વસ્તુની અંદર મને અસંતોષ ના રહેવો જોઈએ. એ સંતોષ આવે અને એ દિશાનો પુરુષાર્થ અટકે, એ દિશામાં કરેલો પુરુષાર્થથી આપણે પાછા વળીએ, તો જ આપણે ધર્મમાં પુરુષાર્થ કરી શકીશું, તો જ આત્મા વિષયક પુરુષાર્થ કરી શકીશું. એટલે આ જે ખ્યાલ છે ને બધા લોકોમાં, કે મને તો ઘણા એમ કહે છે કે તો અમારું ઇનિશિયેટિવ ક્યાં ગયું, અમારું એમ્બિશન ક્યાં ગયું, હા એમ્બિશન ક્યાં ગયું. અરે પણ મને, મેં કીધું તમારે એમ્બિશન એમાં કરવાની જરૂર ક્યાં છે, મારું સ્ટેટસ ક્યાં ગયું. અરે સ્ટેટસને શું કરવું છે, તમારા સ્ટેટસની શું કિંમત, હા તમે મોટા સીઈઓ થઈ ગયા કે મોટા શું કહેવાય એને, વોટ એવર જે કંઈ કહેવાતું હોય એ તમે થઈ ગયા સંસારની અંદર, શું કિંમત એની. તમે અહીંથી ચાલ્યા જશો કે બધું આપ મુવા પીછે ડૂબ ગઈ દુનિયા, પછી શું કોની કોને પણ તમે સર્ટિફિકેટ લટકાવતા, હા સર્ટિફિકેટો તમારા ભૂત ભીત ઉપર લટકતા હશે, શું કિંમત એની. બીજી રીતે કિંમત નથી તમે. તો એવા પદની જરૂર અને એવા પદની કિંમત શું, એવા સર્ટિફિકેટની કિંમત શું. ભગવાન આપણને જે સર્ટિફિકેટ આપે ને એની આપણને કિંમત છે. ભગવાન આપણને એમ કે તું પરમાત્મા સ્વરૂપ છે, તું ભગવાન આત્મા છે, અને જો આપણને એમ લાગે કે હું ભગવાન આત્મા છું તો એ સર્ટિફિકેટ આપણને જોઈએ છે. જાણો સંક્ષિપ્તમાં આ જ ચારિત્ર છે. દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી અપ્રતિબદ્ધ બને તે જ ખરેખર ચારિત્રધર છે. વ્યવહારને દ્રવ્ય ક્ષેત્ર કાળને પ્રધાનતા આપે છે, જ્યારે નિશ્ચયને ભાવને પ્રધાનતા આપે છે. સ્વરૂપથી આશ્રમનું કારણ છે તેને પ્રધાનતા આપે છે, કારણ કે નિશ્ચય, કેમ કે નિશ્ચયને સ્વરૂપથી જે કારણ છે તેને પ્રધાનતા આપશે. હવે અહીં આપણે હમણાં બ્રેક રાખીએ છીએ. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો વજ્રાયાણં, નમો લોએ સપસાહુણં, એસો પંચનમોકારો સર્વપાવપણાસણો મંગલાણં ચ સર્વેસિં પરમં હવૈ મંગલમ. જય જન. હવે આપણે આપણે શરૂઆત એરિયા આપી એમથી કરીએ છીએ. એક માસ ચામી કમા સમણો વંદી ઉજાવણી જાય ની સિંહ આય મથિ ઉમી ચા કારણે સંધિ સ ભગવાન એરિયા વ્યમ કરું ઈચ્છમ ઈચ્છામી કોડી કમ્યું એરિયા વ્યાય વિરાણાય ગમણા ગમણે પાણા કમણે બિહ કમણે હરેક કમણે ઉસાહ તિંગા પણગ દગ મટ્ટી મકડા સંતાણ સંકમણે જેમે જીવા વિરાહ્ય એગિંદ્યા બેન્દ્યા તેન્દ્યા ચૌરિંદ્યા પંચિંદ્યા અભિહયા વત્યા રેસ્યા સંગાયા સંગઠ્યા પર્યાવ્યા ખિલામ્યા ઉદ્દવ્યા ઠાણા ઠાણમ સંકામ્યા જીવ્યા પૌરવ્યા તસમ ઈચ્છામી દુકડમ
the Sodri Grananam, Paisit Grananam, Missoi Grananam, Missali Grananam, Pavanam, Kamanam, Mikanat, Time Kausagam, Anatto, Sassinam, Nisisim, Kashinam, Shinam, Jim, Bahanam, Biran, Marasin, and Bamari with the Machai, Sohomamangas and Charim, Sohom, Keris and Charim, Sohom, Ditis and Charim, Eva, my Ehim, Agarim, Bugu, Vira, Yujimikasago, Javar and Tanam, Bahuntanam, Nukan and the Parami, Taukam, Tananam, Moranam, Jananam, Ek Logos no Kausag, Na Avreto Charnokar, Apanam, Vosirami. Chame, Kamasam, Vandiu, Jamija, Nisihi, but here we go. પ્રતિ સમય આત્મા પર અનંતી કારણ વર્ગણો આવે છે તે કાંઈ એમને એમ ઘૂસી જતી નથી. દાખલા તરીકે તમે આ સાબરમતી નદીમાં નાવા નથી જતા, પણ એનો અર્થ એમ નથી કે તેમાં તમને ત્યાગ સ્વરૂપ વૃત્તિનો પરિણામ છે. એટલે તમે જાઓ કે ન જાઓ એ અગત્યનું નથી, પણ એનો ત્યાગ ન કર્યો હોય ત્યાં સુધી તમને એના પરિણામ ચાલુ, એના આશ્રવ ચાલુ રહે છે. એટલે કોઈપણ દ્રવ્યનો તમે ઉપયોગ કરો કે ન કરો એ અગત્યનું નથી, પણ એની સાથેનો તમારો જે ભાવ છે મમત્વનો એ જ્યાં સુધી ન છૂટ્યો હોય ત્યાં સુધી એનો આશ્રવ ચાલુ રહે. તેવી જ રીતે જગતના બધા દ્રવ્યાદિનો તમે અત્યારે ઉપયોગ નથી કરી શકતા, કરી શકતા જ નથી તમે, પણ એટલા માત્રથી તમને કંઈ કર્મબંધ અટકી જતો નથી. તેમાં તમને વિરતિનો પરિણામ ન થાય ત્યાં સુધી તમને સતત કર્મબંધ ચાલુ રહે છે. તો વિરતિ હવેથી સમજાણું એટલે એવો ખ્યાલ આવશે. જગતમાં ઉપલબ્ધ દ્રવ્યોમાંથી કેટલા દ્રવ્યો તમે ખાઈ શકો? સો, 200, 500? કેટલા ખાઈ શકો? અરે તમે જિંદગીમાં લઈ લો, આખી જિંદગીમાં 100, 200, 500,
અરે બધું ગણો તમે, તમારા ઘરમાં કેટલી વસ્તુઓ છે ને ખ્યાલ છે ને તમને? નથી ખ્યાલ. મોટી મુશ્કેલી આ છે. દુકાનમાં પડેલા બધા દ્રવ્યો, જગતની અંદર પડેલા બધા દ્રવ્યો માંથી તમે એ બધા દ્રવ્યો તમારા ઘરમાં આવવાના નથી. છતાં પણ એ દ્રવ્યોનો જો તમે ત્યાગ ન કર્યો હોય તો એ દ્રવ્યનો આશ્રય ચાલુ રહે તમારે. તમને ખબર ભલે ના હોય, ભગવાનને ખબર છે કે તમારો વૃત્તિનું પરિણામ નથી, તો એ દ્રવ્યો બધા ચાલુ રહે કર્મ બધે. ત્યાં સુધી ચાલુ, ઇમ્પ્લિસિટલી કનેક્શન ઇઝ ધેર. તમે સ્ટોરમાં આટો મારો તો કનેક્શન છે જ, ભલે તમે લેવા બે વસ્તુ ગયા હોય, પણ નજર ફેરવી ને તો નજર ફેરવી એટલે એનો સંબંધ થઈ ગયો તમને. અચ્છા, હવે એના માટે શું કરવાનું? તો કે જે વસ્તુ તમે વાપરવાના છો એ સિવાયની બીજી બધી વસ્તુનો ત્યાગ કરો, એ નમ્રતાનો પરિણામ. હા, એટલે તમે જે કંઈ તમે વાપરવાનું તમે દરવી સંક્ષેપ તો કરવો પડે. હા બોલ, શું કે ફિફ્ટી આઈટમ જે તમે વધારે વાપરી એનું પ્રાયશ્ચિત લેવાનું. તમે ભલે 1000ની તમે લિમિટ રાખો, 2000ની લિમિટ રાખો, હું કહું છું તમે 10000ની લિમિટ રાખો, પણ 10000ની લિમિટની સાથે અનંત દ્રવ્યોનું જે વૃત્તિ અવૃત્તિ પરિણામ છે એ ભટકે છે. તમારે જે તમે ઘરમાં રહ્યો છો એ ઘરનું તો તમે યુટિલિટીનું બિલ, એનો પ્રોપર્ટી ટેક્સ બધું ભરો છો ને. હવે માની લો કે તમારી પાસે એક બીજું ઘર છે કે જે ઘરમાં તમે માણ કદાચ વર્ષમાં અઠવાડિયું પણ નહીં રહેતા હો, એનું પ્રોપર્ટી ટેક્સ, એનું ઇલેક્ટ્રિસિટીનું બિલ કે એની યુટિલિટી વગેરે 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 તમારે ભરવું પડે કે નહીં? કેમ? તમારો એની સાથેનો સંબંધ છે, એવી રીતે ઓનરશિપ છે, એવી રીતે તમે એનો ત્યાગ નથી કર્યો. જે આખા તમે એક વસ્તુનું મમત્વ કર્યું ને તો જગત આખાના દ્રવ્યનું મમત્વ કર્યું તમે. બોલો, તમારી શક્તિ હોય તો તમે આજે જગતની અંદર રહેલા બધા દ્રવ્યો બધી સંપત્તિ તમને મળે એવું ઈચ્છો કે નહીં? સમજો ને. ચાલો, તમને $1,000,000ની ઈચ્છા થઈ કે મારે એક બધા હિન્દુસ્તાનથી આવ્યા ને પહેલી વાર ત્યારે બધા એમ જ કહેતા કે $1,00,000 ભેગા થયો ત્યારે ઘર ભેગા. કેટલા ઘર ભેગા થયા? હું તને બીજાને બોલાવ્યા. તો શું એનો અર્થ થયો? કે તમે 1,00,000ની ઈચ્છા કરી ને તો 1,000,000 મળશે, તો 10,000,000ની ઈચ્છા કરશો તમે, 10,000,000 મળશે તો 1,000,000,000ની ઈચ્છા કરશો, પછી બિલ ગેટ દેખાશે સામે આમ. સમજ્યા? હા, તમે કીધું કે જે દ્રવ્ય આપણને ખબર નથી એના બી આપણને લાગે છે, જે દ્રવ્ય તમને ખબર નથી એના માટે તમને કોઈ ભાવ ન થવાનો, તો પછી કેમ એનો ભાવ કર્યો છે? તમે એક દ્રવ્યનો ભાવ કર્યો તો બધા દ્રવ્યનો ભાવ કર્યો. લોજિક કોન્શિયસલી ખબર નથી પણ હા કોન્શિયસલી તમને ખબર નથી, પણ તમને અનકોન્શિયસલી તમારા આત્માની અંદર એ ભાવ પડ્યો છે કે તમને જો મળે તો તમે લેવાના કે નહીં? પણ મળે તો લેવાના કે નહીં? ચાલો, એનો જવાબ આપો. મળે તો લેવાના. બરોબર છે, પણ પછી તમને એનાથી સારી વસ્તુ મળવાની હોય તો એનાથી સારી વસ્તુ ગોતો કે નહીં? એટલે જગતના દરેક દ્રવ્યો સમગ્ર જગતના બધા દ્રવ્યો પ્રત્યે આપણો
આવો એક મમત્વ ભાવ, ઈચ્છાનો ભાવ પડેલો છે, કારણ કે આપણે રોક્યા નથી, એને આપણે એને અટકાવ્યા નથી દરેક ભાવમાં. અને તમે વિચારો કે આજે 14 રાજલોકની અંદર અસંખ્ય આત્મ આકાશના પ્રદેશો છે. 14 રાજલોક તો ખ્યાલ છે ને બધાને, આ 14 રાજલોક બરાબર, આ 14 રાજલોકની અંદર રહેલા અસંખ્ય પ્રદેશ, એક એક પ્રદેશ ઉપર તમે અનંતી વાર જન્મ્યા છો. કેટલી વાર? અને તે પ્રદેશમાં રહેલા પુદ્ગલ પરમાણુઓનું ગ્રહણ તમે અનંતી વાર કર્યું છે. ખ્યાલ આવ્યો? એ પુદ્ગલ પરમાણુઓનું જે ગ્રહણ કર્યા છે એને તમે છોડ્યા નથી. ફિઝિકલી તમે છોડ્યા નથી, છૂટ્યા છે તમારાથી. તમે છોડ્યા નથી, તમારાથી છૂટે છે. કાં તો એ દ્રવ્ય તમારાથી છૂટીને જાય છે, કાં તો તમે એને છોડીને જાઓ છો, પણ તમે છોડ્યા નથી. સમજાણું? હવે માની લ્યો એ બધાએ દ્રવ્યો પ્રત્યે તમારો ભાવ કેવો રહ્યો? મમત્વનો, મારાપણાનો. એ મારાપણાના ભાવને કારણે જગતમાં રહેલા બધાએ દ્રવ્યો થી જે આશ્રવ થાય છે કર્મનો, એ કર્મનો આશ્રવ તમને લાગે છે. હવે સમજણ? હે, સાડે દાખલો એમ કહે છે, તમે દુકાનમાં ગયા, સાડે દુકાનમાં ગયા, તમે પણ જાઓ છો ને સાથે સાડે દુકાનમાં? હે, જાઓ છો કે નહીં? કે હા, એ વાત છે, આપણે જસ્ટિફાય જ કર્યા કર્યું છે. તમે ગયા સાડીની દુકાનમાં, બોલો એ દુકાનદાર તમને કેટલી સાડીઓ બતાવશે? બરાબર, હજી તો તમે બીજી એક જોઈ નથી, તો બીજી હજી તમે પેલી જોઈ નથી, તો બીજી ત્રીજી. હા, એમ બરાબર. તમને જે એના પ્રત્યે દયા, સાંભળો, તમને જે એના પ્રત્યે એ સાડી ક્યારે વાળશે એની દયા આવે છે ને, જ્ઞાનીને તમારી દયા આવે છે કે આ જીવ છૂટશે ક્યારે આટલી બધી સાડીઓમાંથી. તો તમે લેવાનો મે બી એક, બે કે ત્રણ કે પાંચ કે દસ, બરાબર, તમને 100 કે 200 500 સાડીઓ બતાવી દે, તમને એ 500 સાડી બતાવી દે, 500 સાડીનો બંધ લાગે છે, આશરો થાય છે. સમજાયું? જે વખતે તમે જે સાડી લ્યો એ સાડી સાથેનો તમારો મમત્વ એસ્ટાબ્લિશ થઈ ગયો, બાકીની સાડીનું તે જ વખતે તમે નક્કી કરો આ બધી સાડીઓ હું ઘોસી લાવી દઉં છું. સમજણ? હા, એન્ડ ઓફ ઇટ, એ ભાવથી પણ, માત્ર દ્રવ્યથી નહીં, ભાવથી. ભાવથી એમ નક્કી કરો કે બીજી બધી જે સાડીઓ મને બતાવી છે એની સાથે મારે કોઈ મમત, કોઈ ભાવ નથી, કોઈ સંબંધ નથી. હવે બેન તો એટલે સુધી કહે છે કે એ સાડીઓ, જે બાકીની જે સાડીઓ તમે લીધી પણ નથી, એ સાડીઓ જ્યાં બની હોય એ મિલની અંદર જે હિંસા થઈ હોય એ હિંસાનો પણ દોષ તમને લાગે. સમજાણું? કેમ? બધો જ કેમ? કારણ કે તમારો આપણો વિરતીનો ભાવ નથી. તો સમજાણું એટલું? કોઈ પણ દ્રવ્યની જ્યાં સુધી આપણે ભાવપૂર્વક એનો ત્યાગ ન કરીએ ત્યાં સુધી એ દ્રવ્યનો આશ્રવ ચાલુ રહે આ રીતે. કારણ કે અનાદિકાળથી આપણે જે શરીર ગ્રહણ કરીએ, હમણાં મેં સમજાવ્યું તમને કે
14 રાજલોકના એક એક પ્રદેશ ઉપર આપણે અનંતિવાર જન્મ મરણ કર્યા છે, અનંતિવાર ત્યાં રહેલા પૂતગલોને ગ્રહણ કર્યા છે શરીર રૂપે, અને એ અનંતિવાર એ પૂતગલોનો આપણે છોડ્યા છે, પણ આપણે ભાવથી છોડ્યા નથી, આપણાથી એ છૂટા પડ્યા છે પણ આપણે ભાવથી એને છોડ્યા નથી, માટે એનો આશરો ચાલુ રહે છે. આપણે આજે અત્યારે બેઠા છીએ જે ક્રિયા માટે અથવા જે ભાવથી કરવાના છે એ આ વસ્તુ કરવી છે કે અનંતકાળથી અનાદિકાળથી અનંતા જન્મોમાં જે જે શરીરો ગ્રહણ કર્યા એ બધા શરીરોને હવે હું ભાવપૂર્વક પરમાત્માની સાક્ષીએ એનો વોસી રાખું છું, ત્યાગ કરું છું, તો મને હવે એનીમાં કોઈ મમત્વ નથી, એ મારા હતા પણ હવે મારે એમાંથી મમત્વ કાઢી અને મારે હવે વિરતીના પરિણામમાં આવવું છે. દેટ ઇઝ વોટ વી નીડ ટુ ડુ. કેરા બધાને જગતના બધા દ્રવ્યાદીનો તમે અત્યારે ઉપયોગ નથી કરી શકતા, પણ એટલા માત્રથી તમને કંઈ કર્મબંધ અટકી જતો નથી, તેમાં તમને વિરતીનો પરિણામ ન થાય ત્યાં સુધી તમને સતત કર્મબંધ ચાલુ જ છે. આ વસ્તુ સમજવાની. ક્યાં જગતમાં ઉપલબ્ધ દ્રવ્યમાંથી કેટલા દ્રવ્ય તમે ખાઈ શકો, 100, 200 કે 500, હા એની પણ લિમિટ છે ને, બાકીનું બધું એમને એમ જ પડ્યું રહે છે. તમારા શરીરના જે કંઈ અંગો સ્વીકારી શકે એટલું જ તમે વાપરી શકવાના. તમે કોઈ પણ દ્રવ્યાદીનો ઉપયોગ કરો છો કે નથી કરતા તેની સાથે કર્મબંધને સંબંધ નથી, પણ તે દ્રવ્યાદી સાથે તમને વિરતીના એટલે ત્યાગના પરિણામ છે કે નહીં તેની સાથે તેને વિશેષ સંબંધ છે. ખ્યાલ આવ્યો? હા ન સમજાતું પૂછજો મને. આ લીમડાનું પાંદડું કાંઈ પરાક્રમ કરતું નથી, તે માંડ માંડ પોતાનું પોષણ મેળવીને જીવે છે, છતાં તેને અવિરતીજન્ય સમ્યક સમગ્ર દુનિયાનો કર્મબંધ થયા કરે છે. એક લીમડાના પાનની અંદર રહેલો જીવ પણ કાંઈ કરતું નથી પોતે, છતાં પણ જગતમાં રહેલા સર્વ પદાર્થો સર્વ દ્રવ્યોનો એને આશ્રવ ચાલુ છે. કારણ કે અવિરતી છે, વિરતીના પરિણામ નથી, મમત્વનો ભાવ છે. જ્યાં જીવ ઉત્પન્ન થયો, જે એને શરીર ગ્રહણ કર્યું, એ શરીરમાં એને મમત્વ થયું. નિગોદમાં રહેલો જીવ એક શરીરની અંદર અનંતા જીવો છે, કોઈને પોતાનું સ્વતંત્ર શરીર પણ નથી, છતાં પણ એ શરીરની અંદર પણ એ જીવે મમત્વ કર્યું. બોલો, એનું પોતાનું સ્વતંત્ર શરીર ન હોવા છતાં પણ, બીજા અનંતા જીવોની સાથે રહેલો હોવા છતાં પણ એ શરીર સાથેનું મમત્વ, એ પૂતગલ સાથેના મમત્વથી એને એનો કર્મબંધ ચાલુ છે. એક ઝાડ હોય ને, ઝાડ શું કરે છે? તાળ, તડકો, વરસાદ, ઠંડી, ગરમી બધું સહન કરે છે, બરાબર, કાંઈ કરતું નથી ને. હવે એ જ્યારે ઝાડ ત્યાંથી, એમાં જે જીવ છે એ ત્યાંથી નીકળી અને બીજે ઉત્પન્ન થાય, હવે એ ઝાડનું કોઈ શસ્ત્ર બનાવે, કોઈ બીજું ત્રીજું બનાવે એમાંથી, અને એમાંથી જે પાપ કરે કોઈ, એનું કર્મબંધ એ જીવને થાય છે. એ ઝાડમાં રહેલા જીવને પણ બીજે જાય ત્યારે એનું કર્મબંધ ચાલુ રહે છે. કારણ કે જ્યારે છોડ્યું એ શરીર, ઝાડરૂપી શરીર, ત્યારે એને વોસી રાવ્યું નહોતું એને એ જીવે. એવી રીતે આપણે પણ આવી રીતે એક ઇન્દ્રિયમાં, બે ઇન્દ્રિયમાં, ત્રણ ઇન્દ્રિયમાં, ચાર ઇન્દ્રિયમાં અનંતિવાર ઉત્પન્ન થયા, ખબર પણ નહોતી આપણને કે આપણું આ શરીર છે એમ, પણ છતાંય શરીરમાં મમત્વ કર્યું, માટે આપણે આપણને કર્મવાન ચાલુ છે. આપણને લાગે છે, માટે આપણે એને રોકવી છે. કારણ કે એ માટે વૃત્તિનું મહત્વ છે. વૃત્તિના પરિણામ તમારામાં જ્યાં સુધી ના આવે ત્યાં સુધી આપણને એ કર્મબંધ ચાલુ, અને જ્યાં સુધી કર્મબંધ ચાલુ ત્યાં સુધી આપણો મોક્ષ થઈ જ ના શકે. અને એમાં અઘરું પણ શું છે? જે વસ્તુ તમે વાપરવાના જ નથી, જે વસ્તુ તમે વાપરી શકવાના નથી, હવે એનો તો ત્યાગ કરો, રાઈટ? તમે ધનુષ બાણો વાપરવાના છો, તમે બંદૂકો વાપરવાના છો, તમે
ઘણી બધી વસ્તુ એવી છે કે જે તમે વાપરવાના જ નથી. તમારી તમારી જરૂરિયાત કેટલી બોલો? યુ આર સો લિમિટેડ ઇન ઓલ ધ થિંગ્સ ધેટ યુ એક્વાયર, અને ધ થિંગ ધેટ યુ ડોન્ટ એક્વાયર યુ નોટ ગોઈંગ ટુ યુઝ ઇટ એની મોર. એને વોસિરાવી દો. ના, હમણાં આવશે એનું, એટલે તમે વોસિરાવી દો, સમગ્રપણે તમે વોસિરાવી દો. બસ જો અત્યારે મારી પાસે સાંભળો, અત્યારે તમને જે શરીર મળ્યું છે એમાં તમારું મમત્વ છે, ખરું? પણ પૂર્વે જે છોડેલા શરીરો છે એમાં તો તમારે હવે કંઈ લાગે વળગે નથી ને, તો એને તો વોસિરાવી દો. હવે એ તો કંઈ અઘરું નથી ને, સમજાય છે હું શું કહું તમને? જે શરીર તમને અત્યારે મળ્યું છે એમાં ભલે તમારું મમત્વ હો, એને બી તમે જ્યારે અંત સમય આવે ત્યારે વોસી દેવાનું છે, પણ એ પહેલાં કદાચ તમને એમાં ભલે મમત્વ રહ્યું, પણ જે શરીર તમે છોડ્યા છે અનાદિકાળથી જે તમે ગ્રહણ કરીને છોડ્યા છે એમાં તો તમે મમત્વ છોડી શકો કે નહીં? એ તમારા કોઈ ઉપયોગમાં નથી એ શરીર, છતાં એ શરીરોથી બનેલા કોઈપણ પાપ કર્મના સાધનો તે તમને કર્મબંધ છે, કારણ કે તમે છોડ્યા નથી. તમારાથી છૂટ્યા છે એ બધા શરીરો, પણ તમે એને છોડ્યા નથી. સમજાણું? નો, દે આર લિવિંગ ઓલ ધ થિંગ ધેટ દે હેવ એક્વાયર્ડ ડ્યુરિંગ ધેર પાસ્ટ લાઈવ્સ એન્ડ ઇન્કલુડિંગ ધીસ લાઈફ. યસ, જો એ વોસિરા, આપણે બી ધારો સંતારો ના લઈ શકીએ કોઈ, પણ જ્યારે અંત સમય આવે ત્યારે એમ લાગે કે હવે કોઈ જીવવાની કોઈ નથી રહી, તો તે વખતે પણ તમે વોસિરાવી શકો છો. એટલું જ નહીં, પણ તમે રોજ રાતે સૂતી વખતે પણ તમે વોસિરાવો છો, વોસિરાવી દેશો. સંતારા પુરુષી જે છે તમને આપેલી છે, બધાને કોપીઓ આપી છે ને, રાત્રે એક 3 મિનિટ લાગે એની અંદર, તમે વોસિરાવી દો. માની લો કે રાત્રે કદાચ કોઈનો દેહ છૂટી ગયો અને તમે જો વોસિરાવી ના હોય તો એનું જે પાપ છે તમને બીજા ભાવમાં પણ ચાલુ રહે. સંતાર પુરુષી ઇઝ સચ એ વન્ડરફુલ ક્રિયા અને એનો સૂત્ર કે જે તમને કેટલા બધા પાપના અનુબંધોથી બચાવી શકે. ઓલ યુ હેવ ટુ ડુ ઇઝ રોજ રાતે સુતી વખતે સંતાર પુરુષીમાં ભાવથી તમે કરો, એ 3 મિનિટ લાગે તમને પૂરેપૂરી, તમે સમજણપૂર્વક ભાવપૂર્વક તમે સંતાર પુરુષી ભણો, 3 મિનિટથી વધારે ના લાગે, પણ એ 3 મિનિટની અંદર તમે કેટલું બધું મોટું કામ કરી શકો છો કે આજે કદાચ કોઈનો રાત્રિ દરમિયાન દેહ છૂટી જાય તો પણ એ નિશ્ચિંત થઈ જાય, હવે એનું પાપ નથી લાગવાનું. ખ્યાલ આવે? જેની પાસે ના હોય સંતાર પુરુષી, નિખિલભાઈ પાસે છે કોપી, એની લઈ લેજો. એક 3 મિનિટ રાતના 24 કલાક માંથી ઓલ યુ નીડ ઇઝ 3 મિનિટ્સ, જસ્ટ 3 મિનિટ્સ, એન્ડ યુ કેન ડુ સચ અ ટ્રેમેન્ડસ બેનિફિટ ટુ યોર ઓન સેલ્ફ. યો વીરતી એ જ ધર્મ છે. વીરતી એટલે ચારિત્ર, અને તેથી નિશ્ચય નહીં ચારિત્ર એ જ ધર્મ. પૂર્ણ ચારિત્ર સર્વવીરતીરૂપ છે, એટલે સર્વવીરતીરૂપ એટલે મુનિપદ મુનિપણું. વીરતી અવિરતીની વ્યાખ્યા કઈ રીતે કરવાની? જ્યાં વીરતી ત્યાં કર્માશ્રયની અટકાયત, કર્મનો આશ્રય બંધ થઈ જાય, અને જ્યાં અવિરતી ત્યાં સતત કર્મનો પ્રવાહ ચાલુ. એટલે કે વીરતને કર્મનો આશ્રય અટકે છે અને અવિરતને કર્મનો આશ્રય અટકતો નથી. હવે અહીંયા કોઈ પ્રશ્ન કર્યો છે કે વીરતી સમ્યક દર્શનપૂર્વકને લેવાની. હા, પ્રશ્નનો જવાબ છે કે સમ્યક્ત પછી જ વીરતિ છે. આપણે અહીંયા શું નક્કી કર્યું હતું કે આપણે નક્કી એમ કર્યું હતું કે સદ્દેવ, સદગુરુ અને સદ્ધર્મ આ 3 તત્વોમાં જેને શ્રદ્ધા હોય એને માટે સમ્યક્ત્વ છે. વ્યવહારથી સદ્દેવની વ્યાખ્યા કરો. સદ્દેવની વ્યાખ્યા શું? જુઓ, વિતરાગ, સર્વજ્ઞ અને હિતોપદેશક આ 3 એના વિશેષણો.
સદ્દેવ કોને કહેવાય? જે વિતરાગ હોય, જે સર્વજ્ઞ હોય અને જે હિતોપદેશક હોય, આ સદ્દેવ. સદગુરુની વ્યાખ્યા, નિર્ગ્રંથ, સર્વવિતિર્ધર, પંચમહાવ્રતધારી, ગીતાર્થ એ સદગુરુ. આ વ્યાખ્યા. અને ધર્મની વ્યાખ્યા, જેના મૂળની અંદર દયા છે એ ધર્મ. આ સતદેવ, સદગુરુ અને સદ્ધર્મ, આ ત્રણની અંદર જેને શ્રદ્ધા હોય કે આ સાચા છે, એવી જેને વિશ્વાસ હોય એના માટે એ સમ્યક્ત્વ છે. વ્યવહારથી નિશ્ચયથી કરણ યોગની અપેક્ષા એ આપણે અત્યારે નથી વિચારતા. ખ્યાલ આવ્યો? બસ આટલું કરો તો સમય, પછી તમે હવે આ વૃત્તિના પરિણામ તમને થાય એ તમે અવૃત્તિ છોડી શકો. જુઓ, ડિપેન્ડ તમારો જો કયો ભાવ છે એમાં, એ ઉછેર આવી દેવાનું. જે કે તમે જે કે સબ્જેક્ટ ઉપર વાત કર્યું ત્યાંથી જ વખતે ઉછેર આવી દેવાનું. બસ ઉછેર આવી દો, ભૂલી જવાનું, ઉછેર આવી દો. ઇટ્સ વેરી સિમ્પલ, વેરી ઇઝી થિંગ ટુ ડૂ. તમે જે કંઈ કરો છો એમાં ત્યાગના પરિણામ તમારામાં આવવા જોઈએ કે છોડી દો. તમને ઉપયોગી વસ્તુ કેટલી, ઇટ્સ વેરી લિમિટેડ. બાકીની બીજી વસ્તુઓ માટે તમારે શું કામ બીજો કયો ભાવ મમતોનો કરવો પડે? છોડો. જો વિરતી સમ્યક દર્શનપૂર્વકને જ હોય. સમ્યક્તનો સ્વીકાર એટલે શું? મિથ્યાત્વ મોહનીયનો પરિત્યાગ થયો હોય તો તેનાથી તમે વિરત થયા ગણાવ. યોગથી કષાયથી પણ વિરત થવાનું જ છે, કારણ કે ભાવનો પણ વિરતીમાં સમાવેશ થઈ જાય છે. દ્રવ્ય ક્ષેત્રે કાળ ભાવ ચારેયનો તેમાં સમાવેશ થઈ જાય છે. આ વિશ્વના વિશાળ ફલકમાં તમે માત્ર બેઠા જ છો, પણ વિરત નથી તો કર્મબંધન ચાલુ છે. જો વૃત્તિના પરિણામ નથી તો કર્મબંધનો આશ્રય પણ છે. જીવ કાંઈ કરે નહીં તો પણ દ્રવ્યાદિ ચારેથી તેને કર્મનો આશ્રય ચાલુ છે, કારણ તે દ્રવ્યાદિથી વિરત નહોતો માટે તેને આશ્રય ચાલુ છે. જ્યારે વસ્તુના ભોગ ઉપભોગથી તો કર્મબંધ થાય પણ ખરો અને ન પણ થાય. હવે સમજાણો, તમે એક વસ્તુ વાપરો છો એનાથી કર્મબંધ થાય ખરા ન પણ થાય. મુનિ જ્યારે આહાર વાપરે ત્યારે એને એ આહારનો કર્મબંધ નથી. કેમ? શરીરને ટકાવવા માટે, સંયમની સાધના માટે પોતે આહારનો ઉપયોગ કરે છે. અને આપણે બરોબર, વેરી ગુડ, માટે આપણને કર્મ બંધ છે, મુનિને કર્મ બંધ નથી. એમની ગોચરી પણ નિર્દોષ હોય એટલે ત્યાં પણ દોષ નથી, અને આપણી બધી જ વસ્તુ દોષિત છે. ખ્યાલ આવે? કારણ કે તે દ્રવ્યાદિથી વિરત નહોતો માટે તેને આશ્રય ચાલે. જ્યારે વસ્તુના ભોગ ઉપભોગથી તો કર્મબંધ થાય પણ ખરો ન પણ થાય. અપ્રમત્ત મુનિને વસ્ત્રાદિનો ઉપભોગ હોવા છતાં કર્મબંધ નથી, કારણ કે તેમનો આત્મા દ્રવ્યોની આસક્તિથી વિરત છે. માટે જ ઇન્દ્રો પણ વૃત્તિધરને પ્રણામ કરીને સિંહાસન ઉપર બેસે છે, એટલું એનું બહુમાન કરે છે. ઇન્દ્રને તો એ જ ઈચ્છા હોય કે અમે ક્યારે મનુષ્ય થઈએ અને વૃત્તિધર્મ અંગીકાર કરી અને મોક્ષે જઈએ. અને આપણે શું ઈચ્છીએ? ક્યારે ઇન્દ્ર બનીએ? બોલો, અત્યારે તમને ઇન્દ્ર આવીને એમ કહે કે મારું ઇન્દ્રપણું તમને આપું છું, તમારું મનુષ્યપણું મને આપો, તો આપણે કેટલા તૈયાર થઈએ? હા, તમે તમને કોઈ એમ કહે કે તમને તમને ઇન્દ્રપણું આપું, તમે તમારું મનુષ્યપણું મને આપી દો, બધા આપણે તૈયાર થઈ જઈએ ને? હા, કોને?
ઇન્દ્ર નો આપણને એક્સપિરિયન્સ. તમને તમને ઉભારો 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 સાંભળો સાંભળો બધા વક્તા થવા જશે તો કેમ કામ લાગશે. તમને ઇન્દ્રપણાનો અનુભવ નથી, પણ શાસ્ત્ર દ્વારા ઇન્દ્રમાં ઇન્દ્રપણામાં શું હોય તો ખબર છે કે નહીં? એ નથી ખબર તો એ શાસ્ત્રમાં વાંચી લેવાનું, જાણી લેવાનું કે સ્વર્ગના કે દેવલોકની અંદર શું હોય છે, અને પછી તો તમને મન થાય કે નહીં? એ ઇન્દ્ર એમ ઈચ્છે છે અમે ક્યારે મનુષ્ય થઈએ, અને મનુષ્ય એમ ઈચ્છે છે કે અમે, તમને ખબર છે દેવલોકમાંથી મનુષ્ય થવું અઘરું છે. સમ્યક દ્રષ્ટિ ના હોય એ દેવ, જે દેવ સમ્યક દ્રષ્ટિ નથી એ દેવલોકમાં ભલે રહ્યો, ત્યાંથી એ ચવી અને મોટા ભાગે એક ઇન્દ્રિયમાં જન્મે. ખબર છે, મનુષ્યમાંથી દેવ થવું સહેલું છે, ખ્યાલ આવે છે? બોલો, શું અઘરું છે? મનુષ્ય મળવું અઘરું છે. દુર્લભ શું છે? મનુષ્ય મળવું. સમ્યક દ્રષ્ટિ દેવ હોય એ જ મનુષ્ય થવાનો છે. દેવમાંથી ચેવીને દેવ ન થાય, દેવમાંથી નરકમાં પણ ન જાય, કાં તો તેને જ મજા આવે કાં તો મનુષ્ય થાય. તો જો સમ્યક દ્રષ્ટિ ના હોય તો તેને જ ગતિની અંદર પણ એક ઇન્દ્રિયમાં જ જાય, એમાં ત્રણ જ એક ઇન્દ્રિયના ત્રણ જ ભાગ ખુલ્લા છે એની માટે. પૃથ્વી કાય, અપકાય અને વનસ્પતિ કાય, આ ત્રણ જ જગ્યાએ જાય. બોલો, આવું દેવ પણ જોઈએ? જો શું કહે છે, કોઈ પણ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ કષાયકૃત કર્યા હોય તો તે કર્મનો આશ્રય કરાવે જ છે. તમે એમ કહો કે દ્રવ્ય પરદ્રવ્ય છે માટે મારે શું, પણ તેવું નથી. પોતાનો જીવ છોડીને બીજા બધા જીવો છે તે પણ પરદ્રવ્યમાં જશે, બીજા જીવો પણ પરદ્રવ્ય છે. સમજાય છે? બીજા જીવો એ પરદ્રવ્ય છે, સમજાય છે? કારણ કે તમે બીજા જીવને એના આત્માના શુદ્ધ સ્વરૂપે જોઈ શકતા નથી, જાણી શકતા નથી, તમે એની સાથેનો કોઈ સંબંધ બાંધી શકતા નથી. તમે ઘી પૂરવાનું તો પડી જાય, પૂરી હોય, જરૂર નથી, જરૂર નથી, ચાલશે. શું કીધું? કેમ તમને જે દેખાય છે, તમને જે અનુભવાય છે, તમને જેની સાથે સંબંધ બંધાય છે એ તો શરીર છે, અને શરીર એ પૂતગલ છે, એટલે પરદ્રવ્ય છે. સમજાણું? ન સમજાય તો પૂછજો મને. જો મગજમાં ઉતરે છે અને પૂછે છે મારા સાહેબ, હું નથી પૂછતો.